મિત્રો, પર્યુષણ પર્વના સંવત્સરીના આ પાવન દિવસે પરમ કૃપાળુના અપ્રતિમ યોગબળ અને પૂજ્ય ગુરુદેવશ્રીના અસીમ કૃપાથી શ્રીમદ રાજચંદ્ર લવ એન્ડ કેરના એનિમલ કેર અંતર્ગત 501 મૂંગા અબોલ અસહાય જીવોને કતલખાને જતાં અટકાવી યોગ્ય પાંજરાપોળમાં સ્થિત કરવામાં આવશે. આપણે પ્રવચન બાદ અત્રે ફરીથી બપોરે 3 વાગે મળીશું સાવંસરિક આલોચના માટે. આલોચનામાં ઉલ્લાસ સાથે સ્થિરતાપૂર્વક જોડાઈ શકીએ તથા સૌને વ્યવસ્થિત આરામ મળે તે માટે પ્રવચન બાદ 2:30 વાગ્યા સુધી હોલમાં સંપૂર્ણ મૌન જાળવવા વિનંતી છે. એકાસણાની વ્યવસ્થા પેલેસ હોલમાં રાખવામાં આવી છે અને કોણે ક્યારે એકાસણા માટે જવું તેની વિગત સત્સંગ પછી સ્ક્રીન પરથી જોઈ શકાશે. ઓમ શ્રી જિનેશ્વર ભગવતે નમઃ. ઓમ શ્રી પરમ કૃપાળુ દેવાય નમઃ. ઓમ શ્રી પ્રત્યક્ષ સદગુરુદેવાય નમઃ. મનન કરે તે મનુષ્ય, મનના પાશમાં હોય તે પશુ અને મનથી પાર થાય તે દિવ્ય એ સમજાવતા દિવ્યતાનો ભવ્ય દરબાર પૂજ્ય ગુરુદેવશ્રી આપે કહ્યું કે જીવન એ મૃત્યુથી અમૃતની, અંધકારથી પ્રકાશની, વ્યર્થથી સાર્થકની અને પદાર્થથી પરમાત્માની યાત્રા છે. Our foremost duty is to awaken our inner beauty. Detachment doesn't mean divorce. Vigilant yet relaxed awareness is needed to dwell in the peace center of our unchanging island. આપે સમજાવ્યું કે હાથ અને ખિસ્સા ભરાય એટલા પૈસા છતાં હૃદય ભરાતું નથી. ઊભી ખોની આ જીવન રમતમાં અચાનક મૃત્યુ આગળ આવી ઊભું રહી જાય છે અને શરીર છોડીને ભાગવા મજબૂર કરી દે છે. અસ્તિત્વની આ ધરતી તળે ચૈતન્યના ઝરણા વહે છે. મનુષ્ય ભાવ અને સત્પુરુષના યોગરૂપી સંયોગ સંગીત વાગી રહ્યું છે ત્યારે જ મોક્ષના પુરુષાર્થરૂપી નૃત્યથી જીવન ભરી લેવું આમ સૌને કર્તવ્ય છે. પર્પઝ, પ્રાયોરિટી, પ્રોસેસ અને પુરુષાર્થ એમ 4 P સમજાવતા આપે કહ્યું કે our strength of purpose should define our priority of life to design the right process and to cultivate પુરુષાર્થ. અજ્ઞાનથી પણ મોટો શત્રુ પ્રમાદ છે, કારણ કે સાચી સમજણ છતાં પણ તે આચરણ કરવા દેતો નથી. સત્સંગથી પ્રમાદ ટળશે. તેથી ભાલાનો વરસાદ થતો હોય તો પણ સત્સંગમાં જવું અને સોનાની લગડીની પ્રભાવના થતી હોય તો પણ કુસંગનો ત્યાગ કરવો. ઉલ્લાસ અને પ્રીતિપૂર્વકના શ્રવણથી આત્મા ભાવ પકડી લેશે અને કોઈ એક વાત પણ જો ટચ થઈ જશે તો જીવનની દિશા બદલાઈ જશે. ઊંઘ, આળસ, સત્સંગમાં ઉત્સાહનો અભાવ અને સત્સંગ બાદ વિષય કશાયની પ્રવૃત્તિ એમ 4 પ્રકારે પ્રમાદ સમજાવતા કરુણાળ કૃપાનું કામણ વિશ્વ મૈત્રીના મહેરામણ પૂજ્ય ગુરુદેવશ્રી આપે કહ્યું કે અતિ કે અનિયમિત ઊંઘ કે સત્સંગમાં ઊંઘવાથી સંવેગ તૂટશે. Lack of discipline will turn into delay and postponement, but price of discipline is much less than the pain of regret. સત્સંગ પછી વિષય કશાયની પ્રવૃત્તિ આખા પ્રવચનના પ્રભાવને ખાઈ જશે. It will lead us back to spiritual somnambulism. પ્રમાદ ગમે છે કારણ કે બોધ ભૂલાઈ જવાથી અમારા દુઃખનું કારણ અન્ય પર થોપી શકાય છે અને જૂની ઘરેડમાં નીકળવાનો પુરુષાર્થ કરવો પડતો નથી. પ્રમાદ ત્યાગનો ઉપાય છે હું પ્રમાદી છે તેનું ભાન અને પ્રમાદ ત્યાગની ઈચ્છા. મહત પુણ્યરૂપી જાનૈયાઓએ મનુષ્ય ભાવ અને સત્પુરુષના યોગરૂપી લગ્નની ચોરીમાં બેસાડી દીધા છે, તો સમ્યક દર્શનનો પુરુષાર્થ અમારે કરવો જ રહ્યો. પત્રાંક 505ની પ્રવચન શ્રેણીના આજ્ઞાનું મહત્વ વિશે સમજાવવા સુપ્રીમ સ્પિરિચ્યુઅલ સેલ્સમેન પૂજ્ય ગુરુદેવશ્રી આપને નમ્ર વિનંતી. પર્યુષણ પર્વના અંતિમ દિવસે આરતીનો લાભ લેનાર ભાગ્યશાળીઓ હતા સદગત મુકેશભાઈ દેડિયાના સ્મરણાર્થે તેમનો પરિવાર તેમજ આનંદ અને પારુલ મહેતા તથા પરિવાર સાથે ચામર ભક્તિમાં જોડાયા મેન્ચેસ્ટરના મંશ્રી પટેલ. મંગલ દીવોનો લાભ લેનારા ભાગ્યશાળીઓ હતા શ્રીમદ રાજચંદ્ર ફાઉન્ડેશનના પ્રેસિડેન્ટ કુમુદભાઈ મહેતા તથા પરિવાર તેમજ દેવાંશ અને પૂજા મહેતા તથા પરિવાર સાથે ચામર ભક્તિમાં જોડાયા લંડનના જ્યોતિબેન શાહ. અત્યારના પ્રવચન પૂર્વે ફૂલથી પણ કોમળ અંતઃકરણ ધર્મ પ્રભાવનાનું અથાક વિચરણ, પૃથ્વીલોકનું પરમ શરણ અને જંગમ તીર્થના ભવહારી ચરણ છે જેમના એવા પૂજ્ય ગુરુદેવશ્રીને તિલકકારોનો લાભ લેનાર ભાગ્યશાળી છે. શ્રીમદ જાતરત્નમ મિશન યુએસએના
તથા શ્રીમદ રાજચંદ્ર મેડિકલ ટ્રસ્ટના ટ્રસ્ટી કેતનભાઈ અને રૂપાબેન મહેતા તથા પરિવાર. શ્રી રાજચંદ્રાર્પણમસ્તુ. नमो वीतरागी जिनेश्वर विभु, परम शांत रसमय धर्म हूँ ग्रहूँ. त्रणे काળ वंदन कृपाळु प्रभु, ए पूर्ण सत्य नो हूँ निश्चय राखूं. परम प्रेमे वंदन अहो श्री गुरु, संसार रोगनु औषध आप्यूं. संसार रोगनु औषध आप्यूं. परम तत्वनो सदा निश्चय हो, ए यथार्थ स्वरूप हृदय प्रकाशो. जन्म मरणादि बंधन निवृत्त थाओ, क्लेश रूप संसार विराम पामो. रत्न चिंतामणि भव सफल करूं, प्रमाद छोड़ी हूँ जागृत थाऊं. प्रमाद छोड़ी हूँ जागृत थाऊं. हवे मारे कृपाळुनी आज्ञा, निश्चय उपासवा योग्य छे. हवे मारे कृपाळुनी आज्ञा, निश्चय उपासवा योग्य छे. हवे मारे कृपाळुनी आज्ञा, निश्चय उपासवा योग्य छे. શ્રીમદ રાજચંદ્ર વચનામૃત પત્રાંક 505. ઓમ. વિતરાગનો કહેલો પરમ શાંત રસમય ધર્મ પૂર્ણ સત્ય છે એવો નિશ્ચય રાખવો. જીવના અનધિકારીપણાને લીધે તથા સત્પુરુષના યોગ વિના સમજાતું નથી. તો પણ તેના જેવું જીવને સંસાર રોગ મટાડવાનું બીજું કોઈ પૂર્ણ હિતકારી ઔષધ નથી એવું વારંવાર ચિંતન કરવું. આ પરમ તત્વ છે તેનો મને સદાય નિશ્ચય રહો. યથાર્થ સ્વરૂપ મારા હૃદયની વિશે પ્રકાશ કરો અને જન્મ મરણાદિ બંધનથી અત્યંત નિવૃત્તિ થાઓ. હે જીવ, આ ક્લેશરૂપ સંસાર થકી વિરામ પામ. કાંઈક વિચાર પ્રમાદ છોડી જાગ્રત થા. નહીં તો રત્ન ચિંતામણી જેવો આ મનુષ્ય દેહ નિષ્ફળ જશે. હે જીવ, હવે તારે સત્પુરુષની આજ્ઞા નિશ્ચય ઉપાસવા યોગ્ય છે. ઓમ. શાંતિ શાંતિ શાંતિ. ક્લેશરૂપ સંસારથી વિરામ પામવા માટે વિચારના જગાડવા અર્થે, પ્રમાદ છોડવા અર્થે સત્પુરુષની આજ્ઞા નિશ્ચય ઉપાસવા યોગ્ય છે.
જે જીવ પ્રમાદી છે એને હંમેશા સમય ઓછો લાગે છે. જે અપ્રમત્ત છે એને 24 કલાક ઇઝ ઇનફ ટુ ફિનિશ વર્ક. પણ જે પ્રમાદી છે એને હંમેશ લાગે કે બહુ ઓછો ટાઈમ છે. રાવણનું પણ જ્યારે મૃત્યુ થયું ત્યારે કે મારી 2 ઈચ્છા પૂરી કરવી હતી તે રહી ગઈ. એક, આખા દરિયાને મારે ખારામાંથી મીઠો બનાવવો હતો, એ કાર્ય રહી ગયું. અને બીજું, લંકાથી સીધી એક સીડી સ્વર્ગે લઈ જાય એ કાર્ય કરવું હતું, આ રહી ગયું. પ્રમાદી જીવનું હંમેશા કામ અધૂરું રહે છે. અને જે અપ્રમત્ત છે તેને જેટલો સમય છે એમાં એનું કાર્ય એ કરી શકે છે. પ્રશ્ન સમયનો છે જ નહીં, પ્રશ્ન વાસનાનો છે. અને યયાતિના દ્રષ્ટાંતથી આ વાત એકદમ સ્પષ્ટ થાય. પત્નીઓ છે, 100 પુત્ર છે, યમદેવ આવે છે, તારો સમય પૂરો થઈ ગયો, તને લેવા આવ્યા છે. યયાતિ કે હજી તો મારે કેટલા બધા કાર્ય કરવાના બાકી છે, કેટલા ભોગવિલાસ બાકી છે, કેટલા ધર્મ કાર્ય બાકી છે, સાધના તો બાકી છે, પણ હજી તો ભોગવવાનું પણ ઘણું બાકી છે. યમદેવ કે ચાલો, હું જૈન નથી, જૈનમાં તો કોઈ ટ્રાન્સફરેબલ સિસ્ટમ છે જ નહીં. હું હિન્દુ છું, હું એટલી કરુણા કરી શકું કે તારા બદલે, એટલે કે તારા માટે કોઈ પોતાનું આયુષ્ય આપવા તૈયાર થાય તો હું ટ્રાન્સફર કરીને તને થોડું એક્સટેન્શન આપું. પણ હું આવ્યો હોઉં એટલે મારે કોઈને તો લઈ જ જવો પડે. એનો એક પુત્ર તૈયાર થાય છે, એનું 100 વર્ષનું આયુષ્ય હતું, 100 વર્ષ યયાતિને આપે છે. યમદેવ એ પુત્રને લઈ જાય છે. 100 વર્ષ પછી પાછા યમદેવ આવે તો કે હજી તો ઘણું કામ બાકી છે. આવું 10 વાર થયું. 10 વાર 100 વર્ષનું એક્સટેન્શન મળ્યું, એટલે કે 1000 વર્ષ એક્સ્ટ્રા મળ્યા એમ. પાછા યમદેવ આવ્યા અને કે મને એક ચીજ સમજ પડી ગઈ કે પ્રશ્ન સમયનો છે જ નહીં, પ્રશ્ન વાસનાનો છે. આ 1000 વર્ષ એક્સટેન્શન મળ્યા તો પણ નવી ઈચ્છાઓ થયા કરે. અરે 60 વર્ષનો થાય તો એ વ્યસનોનો ત્યાગ ન કરી શકે અને 8 વર્ષની ઉંમરે કેટલી ઉચ્ચ આત્મદશા પ્રાપ્ત કરી શકે. આવા દ્રષ્ટાંતો આપણે, વય સાથે તારી વાસના ઓછી નહીં થાય. સદગુરુના સાથેની કનેક્શન અને આજ્ઞાનું નિશ્ચય સાથેનું આરાધન એ તારી વાસનાને ખાઈ જશે. એટલે આ કામ ન કર્યું પછી તને 1000 વર્ષનું એક્સટેન્શન મળે તો બી એ જ પાપો 20 વર્ષની ઉંમરે, 60 વર્ષની ઉંમરે કંઈ જ થયું નથી તારા આત્મામાં, કંઈ જ થયું નથી એવી સ્થિતિ થશે. એટલે કીધું કે કંઈક વિચાર, હવે તો છેલ્લા સેગમેન્ટમાં તું છો અને હજી જો નહીં વિચારીશ અને પ્રમાદ કરીશ તો અંતે બહુ પસ્તાવાનું આવશે કે મેં મનુષ્ય ભવમાં આવો મનુષ્ય ભવ જે બહુ પુણ્ય કેરા પુંજથી મળે, આવો મનુષ્ય ભવ જે સાતિશય પુણ્યથી મળે. કારણ કે સત્પુરુષનો યોગ અને સત્સંગ યોગ, સેવા યોગ સહિતનો આ તો મળવો જ દુર્લભ છે. અને આટલું બધું શ્રવણ, આટલું બધું સેવાના અવસરો સહિતનું સાતિશય પુણ્ય, એટલે પુણ્યમાં બી ટોપ ક્વોલિટીનું પુણ્ય હોય તો મળે. તે આમાંથી શું કર્યું? નરકને નિગોદમાં જવાનો રસ્તો બનાવ્યો. વ્રતાદિનો ભંગ હોય, એવા તીવ્ર વિષય કશાયના પરિણામ હોય, તે શું કર્યું? મનુષ્ય ભવમાં આવે. મનુષ્ય પણ નહીં બને તું નેક્સ્ટ ભવમાં. આટલું તો સ્કૂલોમાં જોયું છે કે 4thમાં ફેલ થાય તો 4th સ્ટેન્ડર્ડમાં જ રહે.
તું તો મનુષ્ય ભાવમાં ફેલ થયો ને નિગોદનો રસ્તો લીધો. એટલે હજી કંઈક વિચાર, પ્રમાદ છોડી જાગ્રતતા નહીં તો આ મનુષ્ય ભાવને રત્ન ચિંતામણી જેવો કયો. એટલે કેવો અદ્ભુત અવસર છે અને કેટલી આપણી ક્ષમતા હશે, ભલે હમણાં સંભાવના રૂપે છે, પણ એ ફૂલી શકે, ફલી શકે એવું જ્ઞાનીએ જોઈને આ કરુણ પોકાર કર્યો છે. આગળ તો શાંત રસમય હતું ધર્મ, પણ હવે કરુણતા દેખાય છે. હે જીવ, હે જીવ, બોલતાની સાથે તમને કરુણ રસનો અનુભવ કર કે કેવો ધર્મ પરમ શાંત રસમય, પણ એનો આશ્રય ને એનો નિશ્ચય પણ તને થયો નથી. હે જીવ, અમેરિકામાં એક કંપની છે, ક્લોક કંપની, એન્ડ they have designed special type of clocks. Anybody interested can come personally to me. પછી હું કોન્ટેક્ટ ને બધું આપી શકું. એ ઘડિયાળ એવી છે કે એવરી hour is only of 58 minutes. 58માં કલાક પૂરો થઈ જાય એ સ્પેશિયલ ક્લોકમાં કે ઘડિયાળમાં, વોચમાં 58 થઈ જાય. એટલે કેટલી મિનિટ દર કલાકે બચી? 2. એટલે કેટલા કલાક દિવસના? 24. એટલે કેટલી મિનિટ એકચ્યુઅલી આ ઘડિયાળ બચાવે છે? શું કીધું? મેં સામાયિક સાંભળ્યું. બાય ડિફોલ્ટ તમને સામાયિકનો સમય મળી રહે, કારણ કે બીજાની ઘડિયાળમાં જ્યારે આટલા વાગ્યા હોય ત્યારે તમે 48 મિનિટ્સ પાછળ હો, એટલે તમને થાય કે મારી પાસે તો ટાઈમ છે, હું કરી લઉં એક સામાયિક. પછી જે સત્સાધનની પદ્ધતિ તમને ફાવતી હોય, અનુષ્ઠાન લઈને બેસો. સામાયિકની તૈયારી ન હોય તો અનુષ્ઠાન લઈને બેસો, મૌન લઈને કંઈક સદવાંચન. આંબેડકરજીએ કીધેલું કે ઇફ યુ હેવ 1 રૂપી, હવે ધીસ મસ્ટ બી 1945-47, બિટવીન ધેટ ઇઝ ધ ફાધર ઓફ ધ ઇન્ડિયન કોન્સ્ટિટ્યુશન. એટલે 50 આસપાસ સુધીમાં આ ગમે ત્યારે કીધું હશે. તે વખતે 1 રૂપિયો ઘણી વેલ્યુ હતી. કે ઇફ યુ હેવ 1 રૂપી, 50 પૈસામાં તમારું ખાવાનું પીવાનું પતાવો અને 50 પૈસામાં કોઈક પુસ્તક કે ગ્રંથ લઈ અને દરરોજ એ જ્ઞાનનું ન્યુટ્રિશન પોતાને આપો. સો જેમ ગઈકાલે ચીફ મિનિસ્ટરજી કહેતા હતા, સો રાઈટ, કે આ સિવિલાઇઝેશન સ્પિરિચ્યુઆલિટી સાથે એટલું કનેક્ટેડ છે. અને આપણા નેશનલ લીડર્સ પણ આવા વેલ્યુઝવાળા હતા કે દરરોજ થોડું સદવાંચન થયું. હું તો કરું છું 26મી સપ્ટેમ્બરથી. હવે આ લોકો કહે 60 કમેન્સિંગ. તો મેં કે તો મારા આત્માને સુનતા શ્રવણે અમી ઝરે, મારી નિર્મલ થાય કાયા રે. હું વચનામૃત આખો લખવા ઈચ્છું છું, પણ કોઈ વાર એ ન થાય તો એટલીસ્ટ એનું સલંગ વાંચન 60 કમ્પ્લીટ થાય સુધી. અનેક વાર આપણે બધાએ કર્યું છે, પણ હું આવો સંકલ્પ કરીને અનેક વાર એનું વાંચન થયું છે. પણ છતાં એ તો અનેક વાર તમે ભાત ખાધા છે, અનેક વાર રોટલી પૂરી ખાધી છે, તો હવે બંધ કરો કે હવે તો આઈ નો ઇટ. પણ હુ ઇઝ રીડિંગ ફોર નોલેજ? હું તો રસવૃદ્ધિ અને દ્રઢીકરણ માટે વાંચન કરું છું. નવા નોલેજની મને ખેવના બી નથી. મને નવું મને ખબર નહોતી ને ખબર પડી. તમે બી એમને કહેતા કે આ બહુ મજા આવી પર્યુષણમાં, કેટલું નવું જાણવા મળ્યું. જે જાણેલું હતું એનો મહિમા વધ્યો. આટલું બોલશો તો હું ખુશ. આત્મા જ એક આશ્રય કરવા યોગ્ય પદાર્થ છે. આ તો 40 વર્ષ પહેલાં તમે સાંભળ્યું, પણ આજે એ વધુ દ્રઢ થયું તો કહેજો પર્યુષણ સફળમાં રહે. નવું શું જાણવું છે? દ્રષ્ટાંત તો કોઈ વાર નવા હોય, બીજું શું? વાત નવી હોય તો મારા ઉપર તમે આક્ષેપ કરી શકો કે આ વાત તમે 40 વર્ષ પહેલાં કેમ ન કરી, ન તો અમે બહુ પુરુષાર્થ કરી શકીએ. વાત તો હવે અજ્ઞાનની તો રહી જ નથી. હું તો ઘણી વખત હસતા કહું કે સત્સંગ એટલા બધા કરો છો
અને જ્ઞાન એટલું બધું વધી ગયું, 3 વાર મોક્ષે જઈને પાછા આવો એટલું જ્ઞાન છે તમારે. સિદ્ધાંતિ નહીં લેતા મજાકમાં. 3 વાર મોક્ષ જાઓ એટલું જ્ઞાન છે, બસ પ્રમાદ છૂટતો નથી. તો આ ઘડિયાળ રિયલી વર્થ ઇટ છે. તમે કલ્પનાથી પણ કરી શકો તમારા એમાં, તો તમને 48 મિનિટ્સ બાય ડિફોલ્ટ મળશે. એટલે બીજા બધાની ઘડિયાળમાં જ્યારે 12 વાગે હશે રાતના, તમારી ઘડિયાળમાં 11:15 થયા હશે. તમને થાય કે ઓ હજી 11:15 જ થયા છે, લાવો એક સામાયિક કરી લો. એટલે મને તો આ કોન્સેપ્ટ બહુ પસંદ પડ્યો કે આવું કંઈક રુચિમાં ફિટ કરી દો કે એટલીસ્ટ યુ ડોન્ટ ગીવ ટાઈમનું બહાનું નહીં આપો. મેં કપાળદેવનો બોધ છે કે આ છાસનો લોટો ને ઘીનો લોટો ને છોડવું પડે તો શું, એક બાજુ પર્યુષણ છે ને બીજી બાજુ સંસારનું વ્યવહાર છે. હું ડ્યુટી નથી બોલતો, કારણ કે કેટલી વખત એ આપણો રાગ હોય છે, આપણે એને ડ્યુટીના પેકેજમાં નાખીએ. મારે સત્પુરુષનો સહવાસ સેવવાનો છે અને આ ટેમ્પરરી. એટલે આ સ્તવન હું સવારના 7 વાગે ગાતો હતો. આજે બધું મારું વહેલું પત્યું, કપાળદેવ પાસે બેસી અને આ પેલો સંગાથવાળું, અને મેં પછી પૂરું થયું ને તરત એને મેસેજ કર્યું, કેન યુ સિંગ ધીસ ટુડે ફોર અસ? અને એને ટ્રેક બી મોકલી આપ્યો ને એવી રીતે. તો થોડું મને આવડે છે મોકલવાનું ને એવી રીતે. તો આઈ વોન્ટ, અને સવારથી મારા અંતરમાં આ ભાવ ચાલે છે કે આ ટેમ્પરરી રિલેશન્સને કેટર કરવું, કે 8 દિવસ સત્પુરુષનો નિકટ સહેવાસ મળે. તે સહેવાસ ડ્રોપ કર્યું તને બીજા ભાવમાં નહીં મળે. તે ઝપકી લીધી મેહુલ, તને બીજા ભાવમાં શ્રવણનો અવસર નહીં મળે. આ પનિશમેન્ટ નથી, આ સાયન્સ છે. સાયન્સ છે કે જે ચીજની તે વેલ્યુ કરી નહીં એ પુણ્ય તને આપી શકે નહીં. એટલે પુણ્ય તારું કન્વર્ટ થઈ જશે એક સારા વિલામાં અને પ્રાઇવેટ જેટમાં, પણ સત્પુરુષનો યોગ નહીં મળે. કારણ કે મળતો તો ત્યારે તે પ્રાયોરિટી આપીને. મરીને પણ તું સત્સંગ કરજે. સંસારને ગૌણ કરીને જેમ અહીંયા કહી શકે કે આ ડ્યુટી છે, તેમ અહીંયા કહેતા શીખ કે આ મારી ડ્યુટી છે, હું નહીં છોડી શકું. પણ ધર્મ ઇઝ નેવર અ પ્રાયોરિટી, ઇટ ઇઝ ઓલવેઝ અ હોબી, ઇટ ઇઝ ઓલવેઝ સેકન્ડરી. લેટ્સ સી વોટ યોર ફ્યુચર વિલ ટેલ. કઈ રીતે આ રિલેશનશિપ તને દગો આપશે, અને આ રિલેશનશિપ તો તે જ છોડી દીધું છે. એટલે આ બધો સત્સંગ કરીને બિફોર ધ સિચ્યુએશન અરાઇઝિસ એન્ડ યુ હેવ ટુ મેક અ ડિસિઝન. આવું તો ભરત ચક્રવર્તીને બી આવ્યું કે તને પુત્ર ઉત્પન્ન થયો છે. નાઉ ધીસ ઇઝ યોર ડ્યુટી, રાઈટ? ઇટ યોર રિસ્પોન્સિબિલિટી, રાઈટ? અને પ્રભુને કેવલ દાન થયું છે. અહીંયા જવું કે અહીંયા જવું, કારણ કે ભરત એ જ ભવના અંતે મોક્ષે જવાનો, એના પરિણામ કે આવું તો અનંતી વાર થયું, આવું નથી મળ્યું. હિસ્ટોરિકલ દ્રષ્ટાંત આપું તમને. આ કથાનું યોગ તમને હેલ્પ કરે તમારા ડિસિઝન મેકિંગમાં, નો ડાઉટ, નો ઓપ્શન. પણ તે આ ચૂઝ કર્યું તને આ મળશે, અને આ નહીં ચૂઝ કર્યું તો તને આ નહીં મળે. કંઈ રિક્વેસ્ટથી ને ડિઝાયરથી આપણે મળતું નથી. આપણે જે ઝંક્યું હોય એ મળે છે. પૂર્વે આ ઝંક્યું એટલે આ મળ્યું, આ ભાવમાં આ ઝંક્યું એટલે બીજા ભાવમાં આ મળશે. સત્સંગ આપણી દ્રષ્ટિમાં, આપણી ભાવનામાં, આપણી બુદ્ધિને એટલી શુદ્ધ કરે છે કે ડિસિઝન લેવા માટે હવે યુ ડોન્ટ ઇવન નીડ 2 seconds. ચિંતન મનન ન કરવું પડે. ચિંતન મનન તો જ્ઞાનીના વચનનું કરવાનું હોય. સંસારના ડિસિઝન તો ક્લિયર જ છે કે સત્પુરુષનો યોગ, સેવા, અવસર. ધારસીભાઈને કીધેલું પ્રભુએ ચૈત્રવદ ચોથે. ધારસીભાઈ સેવામાં હતા અને પ્રેમથી સેવામાં હતા, પણ કંઈ કામ આવી ગયું મોરબી, કે પ્રભુ એક દિવસ માટે મોરબી જઈને આવ.
અને પ્રભુ એટલું જ કહ્યું, નહીં જાઓ તો નહીં ચાલે. તો કે એક જ દિવસમાં પાછો આવી જઈશ. પાછા આવ્યા ત્યારે ખબર પડી પ્રભુએ દેહ છોડી દીધો છે. ચૈત્રવદ પાંચમના બપોરે સાંજના પહોંચ્યા, ખૂબ રડ્યા. પણ મારા પ્રભુ એટલા કરુણાવંત છે. જેવી ધારસીભાઈએ કીધું કે આ જરા ઇમ્પોર્ટન્ટ કામ છે, પણ હું કાલે જ પાછો આવી જઈશ. મોરબી રાજકોટ ઇઝ નોટ સો ફાર. પ્રભુ તો જાણતા હતા કે તું કાલે આવશે તારે મૃત શરીર તને મળશે, હું તો નીકળી ગયો હોઈશ. પણ બોલ્યા નહીં. એટલું જ કીધું કે અમારા સાનિધ્યમાં 3 જણ સ્વરૂપ જ્ઞાન પામ્યા છે. એમ કરીને કે હવે જ્યારે અમે નહીં હોઈએ ત્યારે લલ્લુજી મુનિનો, અંબાલાલભાઈનો, જુઠાભાઈ દેહ ત્યાગ કરી દીધેલો, સૌભાગભાઈ દેહ ત્યાગ કરી દીધેલો, આ બેનો સત્સંગ રાખજે અને એટલીસ્ટ ત્યારે પ્રમાદ નહીં કરતો. એવા કરુણાવંત ભગવાન કે હું નહીં હોઉં તો હવે તારો આશરો કોણ? એ કહીને કે આ 3 પામ્યા છે એમાંથી એકનો દેહ વિલય થઈ ગયો, પણ 2 જીવિત છે, અંબાલાલભાઈ અને લલ્લુજી મુનિ. એના સત્સંગમાં રહીને આત્મહિત કરજે. કેવા નિસ્પૃહ, કેવા કરુણાવંત. કરુણા બી જુઓ અને નિસ્પૃહતા બી જુઓ. બધું ક્યારેય ગ્રહણ જ કર્યું ન હોય એવી રીતે બધી ફરજ ચૂકવી, પણ પોતાની ફરજ અગ્રિમતા આપી. હું મારા આત્મ સ્વરૂપમાં લીન થાઉં. ગમે તારો એક્સિડન્ટ થઈ જાય, તારું તો આખું કામ પેન્ડિંગ છે. સેવા કરવી છે, સાધના કરવી છે, સમ્યક દર્શન પામવું છે. હમણાં કંઈક પ્લેનમાં જાય ને ખતમ, અહીંયા આ જાય ત્યારે શું યમદેવ કહેશે કે તારા રિપોર્ટમાં તો સ્ત્રી પુત્રાદિનો પ્રેમ વધારે દેખાય છે ગુરુના પ્રેમ કરતાં. આ પ્રમાદની વાત છે. અતિ ઊંઘની પ્રમાદની વાત નથી કરતા ભગવાન. એ તો કોઈ વાર શરીરની મજબૂરી હોય, કાંઈ પણ હોય. પણ આ પ્રમાદ જે ઓપ્શન તું તારા બુદ્ધિને આપે છે, તારી બુદ્ધિ તને આપે છે જે ઓપ્શન, અને જે તું રોંગ ઓપ્શન સિલેક્ટ કરે છે, એ પ્રમાદ ત્યાગી અને વાત કરી. વાતો નહીં, વર્તન જોઈશે. હવે વાતે વડા ન થાય એવી કહેવત છે. આ જૂના લોકોને જ ખબર હશે. યુ અન્ડરસ્ટેન્ડ? કે ખાલી વાત કરવાથી વડા નહીં થાય, એના માટે યુ હેવ ટુ વર્ક. પેણી લેવી પડે, તેલ જોઈએ, વડા કરવા હોય તો યુ હેવ ટુ વર્ક ફોર ઇટ. ખાલી વાતો કરીએ, દહીંવડા ખાધા, ગઈકાલે દહીંવડા ખાધા, આજે દહીંવડા ખાવા, એમ વાતો કરીએ નહીં થાય વડા. હવે જો એક સૂતેલો માણસ હોય અને એક જાગેલો માણસ એક રૂમમાં હોય, આપણે ખબર કેવી રીતે પડે કે આ પ્રમાદી છે ને આ અપ્રમાદી છે? કે એ ઘરમાં તમે એ રૂમમાં આગ લગાડો. સૂતેલો હોય તે સૂતો જ રહેશે, જાગેલો હોય તે ભયભીત થશે, ભાગવાની કોશિશ કરશે, બચાવવાની કોશિશ કરશે, પોતાને બચાવવાની કોશિશ કરશે, ઘરને પણ બચાવવાની કોશિશ કરશે. બસ આ જ ફરક છે. તું તારા આત્માને બચાવવાની કોશિશ કરશે તો તે કંઈક પ્રમાદ ઓછો કર્યો છે. અને જો વારંવાર એ જ ભૂલ કર્યા કરશે. આ મહાપર્વે તમારામાં કંઈક કર્યું કે નહીં? હજી 10 દિવસ પહેલાં ઇટ વોઝ ફ્યુચર ટેન્સ. પર્યુષણ મહાપર્વ 2025 ઇટ વોઝ ફ્યુચર ટેન્સ. જેને જે તૈયારી કરવાની હતી તૈયારી કરતા સેવકો બધા પોતા, પણ પર્યુષણ વોઝ ઇન ફ્યુચર ટેન્સ. હમણાં પ્રેઝન્ટ ટેન્સ છે. કાલે સવારના ઇટ વિલ બી પાસ્ટ ટેન્સ ફોર એવર. જસ્ટ મેમરીઝ. કંઈક ઘાયલ થઈએ, કંઈક એવો ઘા લાગે કે સંસારના માર્ગે હવે આપણે દોડી જ ન શકીએ. તમારા પગમાં વાગ્યું હોય કે ફ્રેક્ચર થયું હોય, તમે લંગડાતા ચાલવું તો પડે તમારે, પણ લંગડાતા 454નો પત્ર યાદ આવ્યો કે જ્ઞાનીને જોયા પછી સ્ત્રી જેવી પહેલાં લાગતી હતી હવે ન લાગે, ધન પહેલાં જેવું લાગતું હતું એવું હમણાં ન લાગે, રિલેશનશિપ્સ પહેલાં જે મને ડ્યુટી લાગતી હતી હવે લાગે માત્ર મારો રાગ છે અને મારી મિથ્યા બુદ્ધિએ ખાલી લોજિક આપ્યું કે આ મારી ડ્યુટી છે.
અત્યારના તારું ધંધાની કોઈ ઇમરજન્સી આવતે તું કહેતે કે ભાઈ ફોડી લો ને જરા, હમણાં બહુ પ્રોબ્લેમ આવ્યો છે. પણ ધર્મ પ્રેમ એટલે એના માટે પ્રભુના વચનોથી આપણે 7 દિવસ સવાર સાંજ સવાર સાંજ, અને ચોક્કસ એમ લાગે કે કંઈક તો ઘાયલ થયા છે, કંઈક તો એવી પીડા સાથે સંસાર કાર્ય કરશું કે હું શું ચૂકું છું અને ક્યારે વિચરીશું મહાપુરુષના પંથ. એ ભાવના તીવ્ર થવી જોઈએ. તો જીવ તો સ્વતંત્ર બી છે ને એક અપેક્ષાએ સ્વતંત્ર નથી. તમે જે બીજ રોપ્યા હોય એ જ ફળ તમને મળશે. બીજ રોપવામાં તમે સ્વતંત્ર છો. તમે સંતરા કે કેરી કે ઘઉં કે બાજરો શું તમારે વાવો છો એમાં તમે સ્વતંત્ર છો. મેક ધ રાઇટ ચોઇસ. એકવાર વાવ્યું પછી તમને જ્યારે એ ઉગે અને સંતરા ઉગે ત્યારે કે મને તો કેરીની ઈચ્છા છે, હવે તું પરતંત્ર છે, હવે યુ હેવ ટુ બેર ધ કોન્સિક્વન્સીસ. એક એક વિચાર, એક એક પરિણામ, એક એક કાર્ય કરતાં ખૂબ સાવધાની રાખજો. કારણ કે અત્યારે તું ફ્રી છે, યુ હેવ ધ ફ્રીડમ. પણ એકવાર આનો બંધ થયો પછી એ ફળ બંધ સમયે ચિત્ત ચેતીએ ઉદયે શો સંતાપ. પછી તને સત્સંગ યોગ ન મળે ઉદયે અને કે બહુ વીર વિદાય, તો કે પણ તે હંમેશા આવું જ ઝંખ્યું, સંસારને સત્પુરુષની ઉપર મૂક્યા, હવે તને કેવી રીતે મળે? અને એ વિયોગનું દુઃખ, આવા અવસરોનું દુઃખ, આપણે કેટલા ભાગ્યશાળી છે ને એ તો કાલથી ખબર પડશે. જ્યારે કાલે સવારના અહીંયા દોડતા આવવાનું નહીં હોય, કાલની સાંજ તમને ખાલી વિષય કશાય વિકથા કે વ્યવહારમાં વિતાવશો ત્યારે ખબર પડશે કે અમે કાંઈ કરતા નહોતા અને અમારો પતંગ સોફા પરથી સીધો ઉડતો હતો, ઉલ્લાસ એવો વર્તતો. અને હવે સાંજનું દેવવંદન કરીએ છીએ અને આત્મસિદ્ધિનું પારાયણ પણ કરીએ છીએ, પણ એવી ભાવ આવતા નથી. એટલે કેટલા ભાગ્યશાળી છે એ કાલે ખબર પડશે. અત્યારે સ્ટિયરિંગ વ્હીલ તારા હાથમાં છે, આમ ફેરવવું કે આમ ફેરવવું તારા હાથમાં છે. મને આજ સવારથી ધારસીભાઈનું ખૂબ સ્મરણ થયા કરે છે. એટલે આઉટ ઓફ કોન્ટેક્સ, પણ આઉટ ઓફ કોન્ટેક્સ તો શું પ્રમાદની જ વાત છે કે જ્ઞાની ફર્સ્ટ જે એકચ્યુઅલી બોલવા પણ શું કામ કષ્ટ આપવાનું, જ્ઞાનીની આંખમાં જ જોઈ લેવાનું બેસ્ટ છે કે વોટ ડઝ હી વોન્ટ. સો હાઉ મેહુલભાઈ યુ જસ્ટિફાઈડ કે હોલ નાઇટ હું જય વિરાયના ભાવમાં હતો એટલે સવારના ઝોકું આવી ગયું, પણ દેટ ઇઝ નો જસ્ટિફિકેશન. દેટ ઇઝ ઓનલી અભિનય એન્ડ નથિંગ એલ્સ. હું પણ બહુ મોડે સુધી જાગું છું ને બહુ વહેલો ઉઠું છું, પણ એટલી જ ફ્રેશનેસ, કારણ કે મારે મારું કાર્ય આ ભાવમાં જ પૂરું કરવું છે. આ જેન્ટલમેન સિટિંગ હિયર ઓન ધ ફર્સ્ટ રો, વોટ ઇઝ યોર એજ અભયભાઈ? 80? હી ઇઝ 80. એક ક્ષણ પણ મેં શ્રવણ કાલે એમની ડલનેસ નથી જોઈ, એમની આ નથી જોઈ. એટ 80 યુ કેન નોટ સે કે એજનું કામ કરે, નહીં, રુચિ ઓછી છે. એટ 80 અને હું જેવો પૃથ્વી પહોંચું એટલે કંઈ ગાંડા એમને કાઢવા જ હોય, ભારતનાટ્યમ કરે. હું ગાડીમાંથી અરે આજે તો આ મજા પડી ગઈ, આજે તો તમે આ વાત કરીને. આ પુલક ક્યાં છે? કારણ કે શ્રવણ જ યથાર્થ નથી તો પુલક ક્યાંથી આવે? મેં કીધું ભાવે ભાવના ભાવીએ ભાવે કેવલ નાન. શરીરના લિમિટેશનથી બીજું કાંઈ ના કરી શકો, દાનશીલ તપ વગેરેમાં કાચા બી પડ્યા, પણ ભાવનું એવી વર્ધમાનતા હોય કે કોઈ વાર ભાવે કેવલ નાન, નાચતા નાચતા કેવલ નાન, લગ્નની ચોરીમાં કેવલ નાન. આપણા શાસ્ત્રો આવા દ્રષ્ટાંતથી ભરેલા છે. લગ્નની ચોરીમાં તો કેવા શેરવાની પહેરી હોય તો સારું ને આ જોધપુરી પહેરી હોય તો સારું, આવા વિચાર હોય. અને હવે તો ભોગની વસ્તુ જે ટીંગાઈ છે મારાથી, હવે તો ભોગ ભોગવીને સુખી સુખી, આવા ટાઈપના વિકાર હોય.
એને બદલે ચોરીમાં કેવલ જ્ઞાન થાય. હજી તો અધ્યાત્મ રાજચંદ્ર ચાલશે ત્યારે હું તો ડ્રામા ક્રિએટ કરવાનું કોશિશ કરું છું ફોર ધ મેસેજ ટુ ગો વિધિન. સો સમથિંગ એક્સટર્નલ હેપનિંગ હિયર એન્ડ વોટ વોઝ ધ internal state that time of Kripaludev, that happens on the stage. We have a big stage in Dharampur, so we can do it. આપણે મહેનત કરવી પડશે. આજ રાતથી જ સ્ટાર્ટ કરી દઈએ. આલોચના પછી તું ઘરે આવજે અને આજ રાતથી ખાવા પીવાના અને પારણાના વિચાર આવે એના કરતાં આપણે આમાં જોડાઈ જશું જ્યારે થવાનું હશે ત્યારે. તો તમે લગ્નના ફેરા ફરતા કૃપાલુદેવને જોશો અને આ બાજુ નેપથ્યમાંથી ભીતરથી સ્ત્રી સંબંધીના મારા વિચાર ચાલે. તમને લાગે કે આ ઉદયને નમું, ઉદયમાં રહેલા ઉદાસીનને નમું, આ જો કે આ જો, આ જો. આ વચનામૃત આપને આંખો આપે છે સત્પુરુષની અંતરંગ ચેષ્ટાનું દર્શન કરવા. એ મહિમામાં જ સંસારનો મહિમા ખલાસ થઈ હશે. So we'll start from today. અને નાના નાના એ કરવું અને પછી just close your eyes for 5 minutes and sit. No bhajan, no instrument, nothing. And then another scene is depicted. Nothing, just close your eyes. કાં તો અહોભાવ કરવો હોય તો અહોભાવ કરવો હો અને કાં તો રડવું હોય તો રડો કે ક્યાં મારા જેવા અધમની ભાવદશા અને ક્યાં મારા આ પૂજ્ય મને કોણ મળ્યા છે એ જ મને ખબર નથી. આ જાનૈયો આવું મને એટલે કે પુણ્ય તત્વએ મને શું આપી દીધું એ જ મને ખબર નથી. જેને જેને ઓળખાણ કરીએ તો બધા 1 ભાવ 3 ભાવ 15 ભાવ આટલો સંસાર કરીને બધા વયા ગયા અને હવે આપણો વારો છે. આપણે મળ્યા છે. આપણામાંથી કેટલા સંસારને 15 ભાવ જેટલા સીમિત કરી શકે, 3 ભાવ જેટલા સીમિત કરી શકે અને બને તો એક જ ભવ એક જ ધારીને જાશું સ્વરૂપ સ્વદેશ રે. પ્રભુએ જ લખ્યું છે ભવ એક ધારીને. દેહ એક ધારીને હોય તો પાછો અલગ અર્થ થઈ જાય. દેહ એક ધારીને બધું એકદમ ક્લિયર લખ્યું છે કે ક્યાં અમે જઈએ છીએ. દેહ એક જ ધારીને. ભવ હોય તો વાત ફરી જાય. દેહ એક જ ધારીને એટલે મોક્ષ ને મારા વચ્ચે એક જ દેહ છે. ભવ એક ધારીને હોત તો કોઈ વાર એક અને પછી લાસ્ટ એમ બી અર્થ થઈ શકે. પણ દેહ એક જ ધારીને, 2 દેહ ધારણ કરીને નહીં, દેવનો ને મનુષ્ય. એટલે જેને જે માનવું હોય તે માને. કોઈ એમને બી ફરક નથી પડતો, મને ફરક નથી પડતો અને તમને ફરક નથી પડતો. 1-2 નાની પુસ્તિકા શું વાંચી લીધી, તને બધા સિદ્ધાંતોનું જ્ઞાન થઈ ગયું, બધા અપવાદોનું જ્ઞાન થઈ ગયું. હવે એવા શુષ્ક જ્ઞાનીઓની વાત નથી કરતો. તો કહેવાનું એટલું કે હવે નવા બી રોપવામાં તો આપણે સાવધાની રાખીએ. તને જે બીજા ભાવમાં જોઈએ એ જ બી રાખ, એ જ ભાવના ભાવ. ભવની વેઓ મગ્ગા અનુસારે થપી લેસી. ઓકે. લોક વિરુદ્ધ ચાવ, ગુરુજનની પૂજા, ગુરુજનનો યોગ, ગુરુજનની સેવા. દરરોજ જય વિરાય કર, પણ ખાલી દિલ લગાવીને કર. એ જ મળશે. કારણ કે તું માંગણી જ આ કરે છે ગુરુની. તો ગુરુ મળશે, ગુરુનો જોગ મળશે, ગુરુની પૂજા ભક્તિ અને ગુરુની સેવા મળશે. બહુ પ્રિય છે મારું. અને જ્યારે નાટક તો નાટક ભલે, પણ જ્યારે પ્રભુ 125 વર્ષની આપણે ઉજવણી કરીને એમાં પરમ કૃપાદેવ જ્યારે પધારે તો ભોય ભેગો થઈને મેં જય વિરાયનો પાઠ કર્યો. જગગુરુ, તમારા પ્રભાવથી મને આટલું હોજો, બસ તમારી સેવા આ ભવ મખંડમાં. પણ મેં તો કીધું આ ભવમાં અને બીજા ભવમાં બસ તમારી સેવા મળો, બીજું કાંઈ નહીં. કેવલ નાનપણ ન યાચ્યું તો મારી અંતરંગ ભાવ દશાની વાત કરું. બાકી દુઃખ ચક્રને તમે ધર્મ ચક્રમાં બદલી શકો.
આગળ કીધું ક્લેશરૂપ સંસાર એ દુઃખ ચક્ર છે, અને પછી કીધું સત્પુરુષની આજ્ઞા નિશ્ચય ઉપાસવા છે, ધર્મ ચક્ર છે. તારા દુઃખ ચક્રને ધર્મ ચક્રમાં બદલવાનો આ અવસર છે. આ મનુષ્ય ભવમાં મોહનો ક્ષય કરવો છે એવો નિશ્ચય તાર આગલા જ પંક્તિઓમાં આવી કે ક્લેશરૂપ સંસાર થકી જેનું મૂળ જ મોહ છે, વિરામ પામવું છે, વિરામ પામવું છે. પ્રભુનો પોકાર છે, કરુણ પોકાર છે, વીર પોકાર બી નથી, કરુણ પોકાર છે. હે જીવ, હે જીવ, આમ જાણે રિક્વેસ્ટ કરતા હોય, ઓર્ડર નહીં, કમાન્ડ નહીં, કે તું જરાક સમજ. મોતી એક વાર દરિયામાં પડી ગયો ને પાછું મળવું મુશ્કેલ. અમે એક વખત ગયા હતા કશે, અને કોઈ સ્પેક્સ પહેરીને પાણીમાં આવ્યું, અને સ્પેક્સ ખાલી બ્રાઝિલમાં જતું એવું કહે, અને તારો હતો, હા, તો એના ચશ્મા પડી ગયા. હવે ચશ્મા તો ક્વાઇટ મોટા હેવી છે, મળ્યા નહીં. વેવ્સની માથાકૂટમાં ગયા તે ગયા. એવી રીતે આ મનુષ્ય ભવ એકવાર ચાલ્યો જશે, પછી મળવો બહુ મુશ્કેલ છે. અને પછી કહેતા ને કે જરાક ધ્યાન રાખ્યું હોત ને તો આ રત્ન ચિંતામણી મારા હાથમાં રહેતે. કારણ કે કરુણ પોકાર પ્રભુ કહે છે, હે જીવ, હવે તારે સત્પુરુષની આજ્ઞા નિશ્ચય ઉપાસવા. અને સત્પુરુષની જે આજ્ઞા હોય, તને પ્રવૃત્ત રહેવાનું કહેતો પ્રવૃત્ત, નિવૃત્ત રહેવાનું કહેતો નિવૃત્ત. પ્રવૃત્ત રહેવાનું કહેતો એમ નહીં કહેતો કે હું તો સાધના માટે આવ્યો છું. તારામાં કંઈક એવું બાકી હશે જે પૂરું કરવાનું હશે. અને નિવૃત્તિનું કહેતો કે ના, મારે તો છેલ્લા શ્વાસ સુધી સેવા કરવી. કંઈ તું બોલતો નહીં, કંઈ નહીં બોલતો. પેઇન્ટરને કેનવસ પર જેમ પીછી લગાવી હોય તેમ લગાવવા દે. કેનવાસ કટકટ કરતું નથી કે પીછી થોડી આમ ફેરવો ને પીછી થોડી પેલી ફેરવો ને, કાંઈ જ નહીં. એ નિષ્ક્રિય રહે છે, સમર્પિત રહે છે, કે જેમ પીછી ફેરવી હોય, જે કલર નાખવા હોય નાખો, એનાથી હું એ છું. પેઇન્ટિંગ હોય, મ્યુઝિક હોય, કાંઈ પણ. અહીંયા આપની દખલગીરી એટલી છે ને આજ્ઞામાં, એટલે આ નિશ્ચય બહુ તમારો સ્પષ્ટ હોવો જોઈએ કે મારો દોષ કાઢવા માટે આજ્ઞા થતી હોય એમાં મારે રિક્વેસ્ટ કેમ કરવાની. સર્જનને આપણે રિક્વેસ્ટ કરીએ છીએ કે જરા ધીમેજથી ચીરજો, મારું પેટ ધીમેજથી. જેમ તમને કરવું હોય તેમ તમે જે કરશો એનાથી એક જ ચીજ ક્લિયર છે કે નકામું સડેલું જશે. એટલું જ ખબર છે મને કે નકામું ને સડેલું જશે અને સારું સારું રહેશે, એને કોઈ નુકસાન ન પહોંચે, એટલો મારો નિશ્ચય છે. મારી આ શ્રદ્ધા અને મારી આ નિષ્ઠાથી મારે આપની આજ્ઞામાં જ મારું હિત છે. આણાએ ધમ્મો આણાએ તવો. આચારંગ સૂત્ર દ્વાદશાંગીનું પહેલું અંગ આચારંગ સૂત્ર કે છે આણાએ ધમ્મો, આજ્ઞા એ જ ધર્મ. એમ ન કીધું કે શુભ ક્રિયા એ ધર્મ. કાંઈ બી કરો પણ આજ્ઞા એ જ ધર્મ. અને આજ્ઞા વખતે મારે જે મારી ઈચ્છાનું રોધન કરવું પડે, કોઈ વાર મારી ઈચ્છા અલગ હોય, રોધન એ જ મારું તપ. આણાએ તવો, આણાએ ધમ્મો, આણાએ તવો. આ બધી વાત પ્રભુએ ક્યાંક 194માં જ આ વાત કરી હતી, આપણે જે ગુરુ પૂર્ણિમામાં લીધો. અને આમ કેટલું સ્પષ્ટ છે, પણ આ જીવની યોગ્યતા જ નથી. આમ ફાયર એક્સટિંગ્યુશર આગળ પેલું મેન્યુઅલ, પેલું શોર્ટમાં લટકાવ્યું હોય કે પહેલાં આમ કરવાનું પછી આમ કરવાનું, ફાયર થાય તો આવી રીતે ખેંચવાનું ને આમ તોડવાનું ને આમ સ્પ્રે કરવાનું. એ કેવું વાંચીને તરત અમલમાં મૂકો. જો આગ લાગે તો આગ તો લાગી ચૂકી છે. જન્મ્યા ત્યારથી એ વૃક્ષ ઓલરેડી બળી રહ્યું છે. વિથ એવરી બર્થડે એ વધારે બલે છે. અને એક ક્ષણ પર તને ટચ થશે અને ખાખમાં બદલાઈ જશે એ વૃક્ષ બી અને તું પણ. તારો બધો આધાર જશે. એટલે કે બધા આધાર ગયા, પણ 2 લાઈન ગાઈ લો પછી હું આગળ વધું. આજે તો આમ તો એકાસનું છે, જેને છે એ બી 12:30 વાગે છે. તું કરવાની જ નથી, તારામાં હિંમત જ નથી. તને એકાસનાનું જ પચકાન આપ્યું છે, પણ આઈ ચેલેન્જ યુ એકાસનું કરીને બતાવો.
you are sitting in high energy zone. So nothing what your mind tells you will happen. Your mind is scared. I did my first upas when I was 4 years old. Aryavir's age, first upas. It was bad, it was tough. But હવે તે વખતે જે સમજ હતી ધર્મની એ પ્રમાણે કે મારે છૂટું છે અને એના માટે મેં આખું 364 ડેઝ તો ખવડાવ્યું પીવડાવ્યું, જે રેસ્ટોરન્ટમાં જવું હતું, જે ક્યુઝિન ખાવું હતું, બધું જ કરાવ્યું. તો એકવાર આ દેહ પાસે હું કંઈ માગું છું, હું મારા દેહ પાસે માગું છું કે આજે ભૂખ્યું રહે, જો એટલું બી સપોર્ટ નહીં કરે, યુ શુડ કમિટ સ્યુસાઇડ. આ દેહ આપણો સેવક છે અને આપણે પ્રેમથી સાચવ્યું બી છે 364 દિવસ, 364 ડેઝ, બધું જ હેલ્થ એ. પણ એક દિવસ કંઈક શરીર પાસે માંગો ને શરીર ના આપે ને, તું ચિતામાં બેસી જા. ચિતા એટલે યુ નો વોટ ફાયર વોટ એવર, એની અંદર બેસી જા તો પણ સારું. હા, હાઈ એનર્જી ઝોનમાં છે. ઉપર કશે ખૂણામાં બેઠી હોત તો આટલો ભાવ ન થાત. ભાવ તો એકાશ ન કરવાનું છે ને. આઈ હેવ ગિવન યુ ધ ફ્રીડમ, પણ આઈ ચેલેન્જ યુ ટુ અડી નહીં શકે કે આ બધા મારી સાથે જ બેસે છે, આ બધા આજ સવારથી પાણીનો બી ત્યાગ કરી દે છે, તો મારે શું વાતો જ કરવી છે કે કંઈક એકવાર ચેલેન્જ કરીને બતાવી દો. હા, તમે બધા તો બધા બ્યુટી ક્વીન્સ છો, તમે તો થોડા ટાઈમે ડિટોક્સ કરવા માટે જાઓ, ત્યાં ભૂખ્યા જ રહેવાનું હોય, 3 દિવસ તો કોકોનટ વોટર પર રહેવાનું હોય, બધું કરી જ શક્યા છે. લક્ષ્ય શરીર માટે છે એટલે કરી શક્યા છે. એકવાર આત્મા કે લીએ હો જાય. બહાર એમ્બ્યુલન્સ છે. ગઈકાલે ચીફ મિનિસ્ટર પ્રોટોકોલ્સ જે હોય એટલે એક એમ્બ્યુલન્સ રાખવી પડે, તો એ પાછી મંગાવી દઉં છું. કંઈ બી થાય તરત જ તને બ્રિજ કેન્ડીમાં લઈ જશે. પણ જો કંઈ નહીં થયું તો કાલે પારણા નહીં કરવાના. અમારી સાથે કરવાની હતી પારણા, તે નહીં કરવાના. જો કાંઈ નહીં થયું, મરી નહીં ગઈ તો. દેહ તણી ચિંતા તો જગમાં સ્વજનો કરે, પણ મુझ આત્મની ચિંતા તો માત્ર તું જ કરે. સાચો હિત ચિંતક કોણ સંસારમાં, પ્રભુ તારા વિના. સાચો સંગાથી કોણ સંસારમાં, પ્રભુ તારા વિના. દેહ તણા દર્દોની પીડા વૈદ શાંત કરે, ભવ કેરા રોગની તો તું જ અંત કરે. સાચો ચિકિત્સક કોણ સંસારમાં, પ્રભુ તારા વિના. સાચો સંગાથી કોણ સંસારમાં, પ્રભુ તારા વિના. દુર્ગતિનો માર્ગ તો સૌ કોઈ દેખાડે, સદગતિનો પંથ માત્ર તું જ દેખાડે. સાચો પથદર્શક કોણ સંસારમાં, પ્રભુ તારા વિના, પ્રભુ તારા વિના. આ મનુષ્ય ભાવમાં મોહ ક્ષય કરવો છે, અને મોહનો ક્ષય એ જ મોક્ષ છે. અને સદગુરુની આજ્ઞા ઉપાસવાથી જ થશે. તે વિના ન રુચિમાં પલટો આવશે, ન દ્રષ્ટિમાં, ન વૃત્તિમાં, ન ઉપયોગમાં. આવો દ્રઢ નિશ્ચય થયે કાર્ય શરૂ થાય છે. હે જીવ, હવે તારે સત્પુરુષની આજ્ઞા નિશ્ચય ઉપાસવા યોગ્ય છે. બસ ક્યારે આજ્ઞા પ્રાપ્ત થાય
અને દ્રઢતાથી પાલન કરું. સ્વચ્છંદ અને પ્રમાદને વચમાં ન આવવા દઉં. આજ્ઞા એ જ ધર્મ છે. આવો નિશ્ચયને પહેલું સંકિત કહી દીધું. આપ્ત પુરુષની ભક્તિ રૂપ સ્વચ્છંદ નિરોધપણે ભક્તિ રૂપ આજ્ઞાની અપૂર્વ રુચિ રૂપ આવી ભાવ દશાને, આવી શ્રદ્ધાને પ્રભુએ પ્રથમ સંકિત કીધું છે. અને પ્રથમ સંકિત બી આવી જાય તો વધારે 15 ભવ. એમ પણ આગળના એક પત્રમાં કીધું કે બધાને કંઈક ભગવાનના નિર્ગ્રંથનીઓ, શ્રાવક શ્રાવિકાઓ બધાને કંઈ જીવની એટલે કે અનુભવ જ હતો, અનુભૂતિ જ હતી એવું નથી. આ સાચા પુરુષ છે. જેમ કહે છે તેમ મોક્ષ માર્ગ છે. એમની આજ્ઞામાં જ મારું કલ્યાણ છે. આ ઉચ્ચ ભાવ દશામાં સંસારને 15 ભવ જેટલો સીમિત કરી દીધો. અને આ 15 ભવ એટલે બિલિયન્સ ઓફ યર્સ. બિકોઝ 1-2 દેવ ગતિ થાય એટલે તો 5 સ્ટાર જેલ મળી ગઈ તમને. પેલી ખરાબ જેલ છે, આ 5 સ્ટાર જેલ છે. બીજું શું છે? કરોડો વર્ષ તમે ગયા અંદર. એટલે 15 ભવ ઇઝ ઓલ્સો આફ્ટર બિલિયન્સ ઓફ યર્સ. બિલિયન્સ. સાયન્ટિસ્ટો જે કલ્પના નથી કરી શક્યા એના પછી આ તો 15 ભવ થાય તો, નહીં તો રખડપટ્ટી ચાલુ છે. એટલે ક્યાં શરૂઆત પ્રભુ તમે વિતરાગના ધર્મથી કરી અને ક્યાં તમે છેલ્લે સત્પુરુષની આજ્ઞામાં અમને મૂકી આવ્યા કે તારે વિતરાગ થવું હોય તો પહેલાં સત્પુરુષની આજ્ઞામાં રહેવાનું નક્કી કર. ક્યાં કે ખબર ન પડી 7 દિવસમાં વિતરાગથી શરૂ કર્યું તો વિતરાગના ધર્મથી શરૂ કર્યું અને ધર્મ બની ગયું સત્પુરુષની આજ્ઞા ઉપાસ રીતે. આ મહાપુરુષનું એ છે કે ક્યારે બી આપણે એટલે પર્યુષણની અપેક્ષા એ છોડશે એની પહેલાં ટ્રમ્પ કાર્ડ આપી દેશે આપણે કે તું સત્પુરુષની આજ્ઞામાં નિશ્ચય ઉપાસવા યોગ્ય છે. સત્પુરુષની આજ્ઞા એ નિશ્ચય જ સંકિત છે. એટલે સંકિતની વિધિ બતાવીને છોડશે આપણે. રાધર સંકિત જ પમાડીને છોડશે. આટલું સાંભળ્યા પછી જો મહિમા ન આવે તો તું અભવી જ હોવો જોઈએ કે ભારે કર્મી જીવ. અને એટલે આલોચનામાં બોલીશું આપણે પણ ભારે કર્મે જીવડા, ભારે કર્મી જીવડા. તને આટલું સાંભળ્યા પછી પણ આંખમાં આંસુ નથી, હજી દિલમાં વેર વર્તે છે. આને તો હું માફ નહીં જ કરી શકું. બધાને કરીશ, બધાને મિચ્છામી દુક્કડમ કહીશ, પણ આને તો અરે આટલો બધો એને હૃદયમાં રાખે છે એ બી રેન્ટ ફ્રી. આપણે કોઈને આપણા અપાર્ટમેન્ટમાં રાખીએ તો પૈસા તો લઈએ, હા તો પૈસા વિના તું એને રાખ્યા કરે છે. નહીં, ક્ષમાથી તો શરૂ કરીએ. આજે ક્ષમાથી સ્ટાર્ટ કરીએ અને ધીમે ધીમે કંઈ ડિફિકલ્ટ નથી. અને સત્પુરુષનો સંગાત હોય ત્યારે તો હસતા રમતા શુદ્ધિ થઈ જાય છે. હસતા રમતા તમને ખબર જ નહીં પડે કે મેં કંઈ પુરુષાર્થ જેવું કર્યું. તમે કહ્યું મેં તો ખાલી મજા કરી સત્પુરુષના સહેવાસમાં, એમાં સંકિત થઈ ગયું, એમાં મુનિપણું આવી ગયું. આજ્ઞા આરાધનથી એક આજ્ઞા અનંત ગુણો પ્રગટાવશે. એટલે એક આજ્ઞા તૂટતા અનેક દોષો ઉદ્ભવે છે, ખાલી એક દોષ નહીં. કારણ કે એક આજ્ઞા આરાધતા અનંત ગુણો પ્રગટે છે. જ્ઞાનીની આજ્ઞાનો આરાધક અંતર મુહૂર્તમાં, એક 200 બી લેવા જેવો છે. જ્ઞાનીની આજ્ઞાનો આરાધક અંતર મુહૂર્તમાં કેવલ જ્ઞાન પામી શકે. અને તો આટલું બધું કર્યું વ્યર્થ. હે જીવ, હવે તારે કારણ કે અત્યાર સુધી તે જે ધર્મના નામે કર્યું હતું એ બધું તારું મૂડ હતો. તું ભૂખ્યો રહી શકે તો 28 કરી દીધી. તું દાન કરી શકે તો 1 લાખ 5 લાખ 5 કરોડનું દાન કરી શક્યું. બિકોઝ તારી પાસે 18 લાખ પૈસો છે.
તું 5 કરોડનો કરે તો બી હલે નહીં. પેલું આખી ઘઉંની ગુણી હોય એમાંથી એક ઘઉં કાઢે તો ઓછું થયેલું લાગે નહીં. એટલે બિકોઝ યુ કુડ ડુ ધેટ, યુ ડીડ ધેટ. બિકોઝ યુ કુડ સ્ટે હંગ્રી, યુ સ્ટેડ હંગ્રી. But what was the agna for you to work on your ક્રોધ, your jealousy? What is the agna? એટલે હવે તારે જેને આજ્ઞા બી આપે છે અને આપણે બોલવાનું હવે મારે, બિકોઝ મને સમજાઈ ગયું છે કે આથી જ મારો છુટકારો છે. એ પ્રભુએ કીધું હવે તારે સત્પુરુષની આજ્ઞા ઉપવાસો આવ્યું કે હું તો હંમેશા એમ બોલું, હે જીવ મારા પોતા હવે તારે, એટલે તારે અથવા તો હવે મારે સત્પુરુષની આજ્ઞા નિશ્ચય ઉપાસવા યોગ્ય છે. અને એ આજ્ઞા એમના આંખમાં જોવાની, બોલવાને પણ નહીં દેવાની. તો આપણું બુદ્ધિ બહુ ચતુર છે, બહુ ચતુર છે, એને જોઈએ એ જવાબ કાઢી શકે. આંખમાં જોઈ લે. અંબાલાલનું આ કાર્ય હતું. આંખમાં જોઈ લે કે પ્રભુની ખુશી છે, આમાં રાજીપો છે. કે ઉત્તરસંડામાં જોયું તો પ્રભુની ખુશી ન દેખાય. બધું સેમ પ્રકારે સેવા. અને એવરી યર ધ સેવા ગેટ્સ બેટર, બિકોઝ તમને એક્ઝેક્ટ ખબર પડે કે શું ભૂલ કરી હતી, હવે ભૂલ નહીં કરતો. એવરી યર સેવા ગેટ્સ બેટર. તો ઉત્તરસંડા એટલે તો 1954, 1954. એન્ડ હી ડિડન્ટ સી દેટ ચમક, દેટ હેપીનેસ. અરે અમે જ કેમ આખો દિવસ તમને જોઈને ખુશ થઈએ, તમે પણ અમને જોઈને ખુશ થાઓ. એવી અમારી ભક્તિ જોઈને ખુશ થાઓ. અને નહીં દેખાયું, ફાલ પડી કે કાંઈ થવાનું છે, કારણ કે આંખમાં એ પ્રીતિ નથી દેખાતી. અને નેક્સ્ટ ડે ઓર્ડર આવી ગયો કે બધું મોતીલાલ ભાવસારને સોંપીને તમે જાઓ ખંભાત. બધું પાસે પાસે. દરરોજ દર્શન કરવા બોલાવે ને તો બી ટાંગો કરીને આવી શકે એટલું પાસે નહીં, જેટલા દિવસ પ્રભુ રહ્યા. એટલે અંબાલાલ ભાઈને બી આવું જ આમ ફાલ પડે અને આમ થાય હાશ બચ્યા, આવું બધું જ. અને એ મજામાં જ, હાઈડ એન્ડ સીકમાં જ મજા. મુરલી વાગે ગોપીઓ બધું કામ છોડીને નીકળી પડે રાસ માટે. એમાં રાસ રમતા રમતા એને અહંકાર થાય કે જો પેલા બધા સાથે નથી રમતા પણ અમારી સાથે, એટલે અમારી કંઈક પાત્રતા હોવી જોઈએ. છું ભગવાન છું. કારણ કે હમણાં તો અહીંયા રાસ રમતા હતા અને ક્યાં ગયા? આખા વૃંદાવનમાં, બિકોઝ વન હતું, વૃંદાવનમાં શોધે કાનો ક્યાં છે, કાનો ક્યાં છે. અને પછી રડતા રડતા કે અમારી કોઈ પાત્રતા નહોતી, આ તો તમારી કૃપા દ્રષ્ટિ હતી. અને પેલો મુરલીધર બહાર નીકળ્યો. તો આ તો બધું 5000 વર્ષ પહેલાંથી આવું જ થતું આવ્યું. હાઈડ એન્ડ સીક જ રમ્યા જ ગુરુ શિષ્ય. ક્યારે છુપાઈ જાય તો ક્યારે પ્રગટ થઈ જાય. અને એની અંદર આપણે આપણા કર્મની નિજરા કરતા રહેવાનું છે. હવે મારે, કારણ કે હવે તો તને તારા દોષ દેખાયા. ગઈકાલ સુધી તો વિકાસનો દોષ હતો, ગઈકાલ સુધી તો સાસુ સસરાનો દોષ હતો, મમ્મી પપ્પાનો દોષ હતો, ભાઈઓનો દોષ હતો, પેલા બહેનોનો દોષ હતો, ગઈકાલ સુધી. આજે તો યુ હેવ રિયલાઇઝ કે ઇટ્સ ઓનલી મી, ઓનલી મી. Everyone was good and is good. बस मेरा एक मूड और मेरी एक्सपेक्टेशन अनुसार न हुआ तो आ થયું. એટલે આજે તમને ખબર પડી ગઈ કે મારો દોષ છે, કયો દોષ છે એ બી ખબર પડી ગઈ, કેવી રીતે કાઢવું એ બી ખબર પડી ગઈ. તો બસ હવે બોલ, હવે શું? ડોન્ટ ક્રાય ફોર વોટ હેપન ટિલ યસ્ટરડે. હવે વોટ ડુ યુ વોન્ટ ટુ ડુ? એટલે કે હે જીવ, હવે તારે સત્પુરુષની આજ્ઞા નિશ્ચય ઉપાસવા યોગ્ય. બાકીનું ઇઝ ઓનલી હેપીનેસ. સદગુરુ ભાગ્યમાં આવી ગયા, હવે ઇટ ઇઝ ઓનલી ખુશી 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 ખુશી. કોઈ તમને જીવતા બાળી નાખે ને તો બી તમે હસતા રહેશો. હે જીવ, નિશ્ચય ને નિષ્ઠા જોઈએ. સત્સાધનમાં તો અપ્રમત્ત રહે, સત્સાધનમાં તો અપ્રમત્ત રહે. તને જે સાધના આપી છે એમાં તો રહે. પછી ભાવ લેવલ પર પ્રયત્ન કર. પછી ભાવની સ્થિરતા, એ શુદ્ધિની સ્થિરતા કર. ભાવની જે શુદ્ધિ થઈ એની સ્થિરતા, એની સ્થિરતા કર.
That fellow had come, what was this? I know the surname, Jariwala. What? હા, જે નાટકોમાં ને તમે મુંબઈ સમાચાર કે જન્મભૂમિ ને બધું કાઢો તો એનો ફોટો હોય જ કોઈને કોઈ નાટક. સો હી મસ્ટ હેવ કમ 3 days બેક. તો મને અહીંયા સેકન્ડ રોમાં બેઠેલો એટલે આપણે પૂર્વ જીવનમાં નાટકના શોખીન હતા એટલે તરત એમને ઓળખી ગયો હું. And he and his wife comes to meet me. He is crying. Wife is sobbing. અવાજ સાથે. એમ કે something has touched me and after Paryushan I am coming to meet you. Oh sure. હું 4 દિવસ અહીંયા છું, તમને જ્યારે અનુકૂળ હોય આવજો, આપણે બેસું. આઈ ડોન્ટ થિંક એવું બાહ્ય દ્રષ્ટિથી કોઈ એમને દુઃખ છે, પછી તો આવે ને મળે ને કહે તો વાત અલગ છે. એટલું રડે મારું સાંભળે બી નહીં, એક સરખી આંસુની ધાર. જ્યારે તમે ઓલરેડી વાતચીતોમાં ને આમ તેમ લાગી ગયા હોય ત્યારે અમે હજી 1 કલાક સુધી હું આ ભાવદશામાં બધાના જોયા. સો મેં કીધું અરે તમારે તો મેં કેટલા નાટકો બી જોયા છે, હવે અટકવાનું બતાવો. મેં કીધું પર્યુષણ પછી આવજો શાંતિ. જો રૂડા રૂડા જીવને સ્પર્શી જાય, તને સ્પર્શે નહીં તો તું ભારે કર્મી છો હે જીવ. તો પણ તારા માટે કરુણાથી ભગવાન કહે છે હવે આજથી 27 ઓગસ્ટથી તું સંકલ્પ કર અને પ્રયત્ન કર. મરી જજે પણ આજ્ઞા નહીં તોડતું, કૂદકો મારી દેજે પાણીમાં પણ નહીં કર. મરીને પણ આજ્ઞા આરાધજે એવી આજ્ઞા કરી છે. મરીને પણ આજ્ઞા આરાધજે. દ્વારિકાનું દહન થયું, બળવા લાગી. બંને જૈન મહાભારતમાં બી અને હિન્દુ મહાભારત બંનેમાં દ્વારકા આખી બલે છે એવો પ્રસંગ છે. તો દ્વારિકાને અરે અમારા શ્રી કૃષ્ણ, પાંડવો કહે છે અમારા ભગવાન પણ જે બનવાનું હતું તે અટકાવી શક્યા નહીં. વૈરાગ્ય આવ્યો. 5 પાંડવોને દીક્ષા લઈ લીધી. દીક્ષા લઈને પ્રભુ નેમનાથની સાથે જ રહેવું હતું, પણ નેમનાથ પ્રભુએ સ્વતંત્ર વિહારની આજ્ઞા આપી કે તમારી રીતે કરો અને કર્મની નિચરા કરો. અને એમ વિહાર કરતાં કરતાં શત્રુંજય આવ્યા. અને શત્રુંજય એટલે આપણે અત્યારના જેને પાલિતાના કહીએ છીએ તે શત્રુંજય હિલનું નામ છે, પાલિતાના ગામનું નામ છે. અને પાલિતાના આવ્યા અને સમાચાર મળ્યા કે નેમનાથ ભગવાન નિર્વાણ પામ્યા. એક બાજુ કૃષ્ણનું આવું થયું, એના વૈરાગ્યથી દીક્ષા લીધી. હવે તો નેમનાથ ભગવાન નિર્વાણ પામ્યા, તો હવે જીવીને શું કરવું છે? એટલે 5 પાંડવ ઉપર ચડ્યા અને એક સ્થળ હજી એ સ્થળ છે અને આપણે હંમેશા ત્યાં ભક્તિ કરતા હોય. 5 પાંડવ કાયોત્સર્ગમાં લીન થયા, અનશન, કે હવે આયુષ્ય પૂરું થાય ત્યાં સુધી ઉપવાસ, આયુષ્ય પૂરું થાય ત્યાં સુધી. એકચ્યુઅલી યુ કેન ડુ 8 ઉપવાસ ઓલ્સો, પણ ઓકે 1 મારે તો 1 માટે જ કન્વિન્સ કરવાતા એમ. એટલે એકવાર આપણે બધા જ જંપલાવી દેશો 8 માટે. મારી નાનપણની 4 વર્ષની ઉંમરથી ઈચ્છા અઠાઈની હતી. એક જણાએ મારી આજુબાજુ કરી દીધી. આઈ એમ ધ ઓનલી બ્લેક શીપ ઇન ધ ફેમિલી. એવરીવન, સચિન ને સિદ્ધ ને એનો બાપ ને એની મા ને એક જણાએ કરી દીધી છે. અને મેં કહ્યું આટલી શરીરમાં ક્ષમતા નથી કે મનમાં શિથિલતા વધારે છે, મને એ જ સમજાતું નથી. અને પાછા મારા હાર્ટના ડૉક્ટર આવ્યા હતા 5th ડે પર. સંવત્સરીય ઉપવાસ કરવાનો નથી. ઇટ ઇઝ વેરી ડેન્જરસ ફોર યોર હેલ્થ. મેં કીધું ડૉક્ટર સંવત્સરીય તો કોઈ પણ કહેશે ને હું અટકવાનો નથી, અને જો અટકીશ તો પછી અનશન જ લઈ લઈશ, બિકોઝ પછી મને જીવવાનું પણ મન નહીં થાય. સંવત્સરીય તો નહીં થાય. એટલું બધું બેફામ બોલ્યો હતો કે ઓકે સંવત્સરીનો 1 કરજો, પણ પછી વધારે નહીં. મેં તો ચોક્કસ 7.5 તો તપસ્વીઓના પારના છે, દેટ ઇઝ ફાઇન. તો દ્વારિકા બલિતા જોઈ અને કે સોનાની નગરી તેને એમના ખાક થતા જોઈ શું ભરોસો, અને જેમાં શ્રી કૃષ્ણ રહેતા હોય
અને છતાં બી ભાઈઓને મદિરા પાન ને પરસ્તી ગમન આ બધામાંથી બચાવી શક્યા નહીં. શ્રી કૃષ્ણ સાક્ષાત એમ કરીને વૈરાગ્ય આવ્યો, દીક્ષા લીધી. પાલિતાના આવ્યા અને ખબર પડી કે પ્રભુ નેમનાથ નિર્વાણ પામ્યા. તો કે હવે અનશન જ લેવું છે. ચડ્યા, કયા ઉત્સર્ગમાં રહ્યા. એકદમ સુંદર ધારા ચાલતી હતી શુદ્ધ ભાવની, પાંચે પાંડવની શુદ્ધ ભાવમાં લીન. ત્યાંથી દુર્યોધનની બહેનનો છોકરો એટલે દુર્યોધનનો ભાણેજ પસાર થાય છે અને પસાર થતાં 5 પાંડવોને જુએ છે અને મારા મામાને માર્યો આ લોકોએ જ, અને એ બી રાજ્ય માટે. અને હમણાં તો નિષ્ક્રિય છે, કાયોત્સર્ગમાં છે, હથિયાર રહિત છે. તો ધીસ ઇઝ ધ ટાઈમ ફોર રિવેન્જ. વાય આઈ એમ સેઇંગ ધીસ? બિકોઝ ટુડે ઇઝ સંવત્સરી. નો રિવેન્જ. આપણે પહેલાં રિવેન્જ સૂતું હતું, પછી ઇગ્નોર કરવાનું સૂતું હતું. હવે પ્રભુ કહે છે લવ. યુ કાન્ટ ઓલ્સો ઇગ્નોર. યુ હેવ ટુ સેન્ડ દેટ પર્સન લવ એન્ડ બ્લેસિંગ્સ એન્ડ ગુડ વિશિસ. કે વોટ એવર હેપન એન્ડ યુ ટોક બેડ અબાઉટ મી ઓર યુ ડીડ બેડ, બટ આઈ જસ્ટ ફીલ કે તું ખુશ રહે, તું સુખી રહે, તું આનંદિત રહે. So I am, today is Samvatsari, Kshama Parva, festival of forgiveness. So we had only one option, Pella, revenge, tit for tat. પછી થોડી સમજણ આવી, we can ignore it and go our way. હવે તો મારી ડિમાન્ડ છે કે you don't even ignore, send love and blessings. એક છે throw stone at that person. એક છે don't throw stone at that person. એક છે shower him with flowers. આજનો દિવસ તો આ ડિમાન્ડ કરે છે, ઉપવાસની ડિમાન્ડ નથી કરતો, એ તો મારી પર્સનલ ડિમાન્ડ છે. આજનો દિવસ ડિમાન્ડ કરે છે કે આજે બધાને, હેલ્પર્સને, લિફ્ટમેનને બધાને ખમાવીને આવ્યો, હારું અબુને ખમાવીને આવ્યો. તો કે બાપા વાય આર ડુઈંગ પ્રણામ ટુ મી? મેં તો પ્રણામ નહીં. હવે તને ટ્રેન કરવામાં ક્યાંક બી તને હર્ટ કરી દીધું હોય તો બધા જ અત્યારના મિચ્છામી દુકડમ મસ્કરીમાં બોલે છે. બાપા સાહેબ મિચ્છામી દુકડમ. મેં તો મિચ્છામી દુકડમ તો મોક્ષનો દ્વાર છે. અરે ક્ષમા માંગી શકો તો તમે વીર, અને ક્ષમા આપી શકો તો તમે મહાવીર. બિકોઝ ક્ષમા માંગવામાં તો યુ આર ગિલ્ટી, એટલે માંગવું જ જોઈએ. પણ ક્ષમા આપવામાં તો તમે સાચા હતા, એ ખોટો હતો, પણ યુ ફોરગીવ ધેટ પર્સન, તું મહાવીર બની જશે. ક્ષમા વીરસ્ય ભૂષણમ, વીરનું ભૂષણ છે. પણ તું ક્ષમા આપી શકે તો તું મહાવીર બની શકે. આજે આ પરાક્રમ તો કરવાનું છે. હું થોડો વેવર થયા કરું છું સત્પુરુષની આજ્ઞા અને ક્ષમા, કારણ કે સવારથી એટલા સુંદર ભાવોમાં મારી રમણતા હતી. તો શુદ્ધ ભાવમાં પાછો રહ્યા. એમાં પેલો આ ભાનેજ આવ્યો અને ધગધગતા લોઢાનું ક્રાઉન ઓર્નામેન્ટ્સ ચડાવ્યા. ધગધગતું લોઢું, તપેલું લોઢું આયન. પેલું ઢોસાની એ ટચ થઈ જાય તો આપણે કેટલું બલે, શું કહેવાય, તવા. અને આવા ઓર્નામેન્ટ ધગધગતા. 3 ભાઈઓ તો શુદ્ધ ભાવમાં એવા રહ્યા, શપક્ષેની શરૂ થઈ ગઈ. અંતર્મુહૂર્તમાં કેવલનાથ. બીજા બેને એમ થયું કે મોટા ભાઈને કેટલો હમણાં દર્દ થતું હશે, જો મને થાય છે તો મોટા ભાઈ. નકુલ સહદેવને એ થયું, એટલે દિગંબર રામના અનુસાર એ 2 દેવલોકમાં ગયા, 33 સાગરની જેલ. અને શ્વેતાંબર રામના અનુસાર 5 પાંડવ મોક્ષે ગયા. દિગંબર રામના અનુસાર દેટ્સ નોટ ઇમ્પોર્ટન્ટ. મરીને પણ તું આજ્ઞા પર જા. અમને નેમનાથ પ્રભુએ કીધું છે સંભાવે વિતરાગ સ્વરૂપે રહેજે. કોનો વાંક છે ને કોનો વાંક છે નહીં જોતો, અને આમ એને ન કરવું જોઈએ અને આમ કેમ કર્યું, આ બધું તારો બિઝનેસ નથી. દેટ ઇઝ હિઝ બિઝનેસ. યોર બિઝનેસ ઇઝ વેન હી ડઝ દેટ, હાઉ યુ શુડ બી ઇઝ યોર બિઝનેસ. ફોકસ ઓન યોર બિઝનેસ. મારવાડીમાં એમ બોલે કે ધંધે पे ધ્યાન દે. હા, ધંધા પર. તમે લોકો છે મને ગુજરાતી શીખવાડી દીધું મારવાડી હોવા છતાં તમે 2. આ આવી પછી મને હિન્દી બોલતી કરે છે.
એવી રીતે એટલે આવી જાય છે. બસ બસ. તો સદગુરુની આજ્ઞા નિશ્ચય ઉપર તું ઉલ્લાસ વધારે ને સદગુરુ આજ્ઞા નિશ્ચય ઉપાસવી સિદ્ધ ભગવાનના જ્ઞાનમાં ઝલકે. હવે ટૂંક સમયમાં આ જીવ આપની વચ્ચે આવવાનો છે. તું ખાલી અહીંયા ઉત્સાહ વધાર, સિદ્ધ ભગવાનના જ્ઞાનમાં જાણે પેલું તમારું ફોનમાં ઝપકે ને શું થાય, નોટિફિકેશન પોપ થાય, એવી રીતે સિદ્ધ ભગવાનના જ્ઞાનમાં કે ટૂંક સમયમાં આ બધા જીવો આપણી સાથે આપણી વચ્ચે આવવાના. છ ચીજ એકદમ શોર્ટમાં કહીને મારે પૂરું કરવું પડશે. છ ચીજ આજ્ઞા પાળવામાં. આ છ ચીજ: એક, વિચલિત ન થતો. બે, કાયર ન થતો. ત્રણ, નિરાશ ન થતો. ચાર, હકારાત્મક દ્રષ્ટિકોણ એટલે કે પોઝિટિવ રહેજે ઇન મિડ્સ ઓફ ફેલિયર્સ ઓલ્સો. અને છ, આજ્ઞાને અને આજ્ઞા પાલનને આ બંનેને સદગુરુ અનુગ્રહ સમજજે. આ આજ્ઞા મળી એ પણ સદગુરુની કૃપા, અને આ આજ્ઞા મારાથી પલાઈ રહી છે એ પણ સદગુરુની કૃપા. થોડું 2 મિનિટ બોલો એના પર. તો બિકોઝ આવું બધું જેવું સ્ટાર્ટ કરશો ત્યારે શું શું આવશે એના ઉપર જસ્ટ 2 મિનિટ્સ ઓન ઈચ. એન્ડ આપણે ક્ષમા પર્વ માટે, ક્ષમાપણા માટે તૈયાર થઈ જાય બપોર માટે. તો વિચલિત નહીં થતો. તારી શ્રદ્ધા, નિશ્ચય, તારો ઉત્સાહ, તારી નિષ્ઠા. વિઘ્ન વખતે તો ખૂબ દ્રઢતા. ચેલેન્જીસ વખતે તો એકદમ દ્રઢ રહેજે. ચેલેન્જીસ વખતે આમ કરી સોરી કહીને પછી ઉપર આવવું, આ કંઈ નિકટભવી જીવના લક્ષણ નથી. ચેલેન્જીસ વખતે પણ હું આ જ ભાવ રાખીશ, ક્ષમાનો જ ભાવ રાખીશ, મારા ગુરુની આજ્ઞા છે, વગેરે વગેરે. કોઈ બી પ્રસંગ બને. એડિસન વોઝ એક્સપેરિમેન્ટિંગ. હી વોન્ટેડ ટુ ઇન્વેન્ટ electric bulb. Yeah, Edison wanted to invent. પાછા આપણા ગુજરાતીઓ તો કે હી ડિસ્કવર્ડ એન ઇલેક્ટ્રિક બલ્બ. ડિસ્કવર જે હોય તેને શોધવું ને ડિસ્કવર કહેવાય. નવું કંઈ કરવું એને ઇન્વેન્શન કહેવાય. સો હી વોન્ટેડ ટુ ઇન્વેન્ટ એન ઇલેક્ટ્રિક બલ્બ. અને એક્સપેરિમેન્ટિંગ, એક વાર 1000 એક્સપેરિમેન્ટ્સ એના ફેલ ગયા. વિચલિત થયો ને. આપણે તો 3 ભૂલ થાય પછી ગીવઅપનો ભાવ જાગી જાય. વી લૂઝ હોપ. He said, I found 1000 ways of how to not make a bulb. અને એમાં બી એ દેખાય છે. આ બધા ઇન્ટરલિંક છે, 6. કારણ કે આવું પણ વિચલિત થતો નહીં, કાયર થતો નહીં, ખંતપૂર્વક. જરાક કોઈ પ્રલોભન આવી જાય, પીડા આવી જાય તો વિચલિત થઈ જાય, પ્રલોભન આવી જાય તો થોડો કાયર થઈ જાય. આ તો એના જેવું થયું કે જાનૈયા સાથે વરરાજા જઈ રહ્યા છે. બારાત આખી જઈ રહી છે. ખૂબ તોફાન મસ્તી કર્યા, ફટાકડા ફોડ્યા, બહુ મસ્તી તોફાન કર્યા. મુહૂર્તનું ભાન બી નહીં રાખ્યું, એટલું નાચ કર્યું. હસ્તમેલાપનું મુહૂર્ત હોય. યંગસ્ટર્સ કે અમે મુહૂર્ત જોવાનું નથી, અમે થાકી જશું ત્યારે નાચવાનું બંધ કરશું. અને મોટાઓ પછી કે ચલો મુહૂર્ત જાય છે, મુહૂર્ત જાય. આ શાશ્વત છે, બધા જ લગ્નમાં થાય. અને મોટાઓ બી જાણે કે આ લોકો પહોંચવાથી, નાનાઓ બી જાણે કે આ લોકો બોલ કરવાના છે, પણ આપણે સાંભળવાનું નહીં. આપણું મત. અને બી પંજાબી વેડિંગ હોય તો ગોડ નોઝ વોટ હેપન. મુહૂર્ત રાતના 12 વાગ્યાનું હોય, 4 વાગે તો જાન પહોંચે. એટલું નાચ વોટ આમ સરસ એ કર્યું. ચોરીમાં બેઠો, કન્યાદાન બી થઈ ગઈ. અને સડનલી પેલો વરરાજા કહે છે મૂડ નથી લગ્ન કરવાનો, ડ્રોપ ઇટ. જાનૈયાને કે હવે તમે બધા કે અમે પ્લેટ પણ લઈ લીધી છે ખાવા માટે. અને કે ના, મૂડ નથી આવતો. આવું તું નહીં કરતો. અહીંયા સુધી આવીને કાયર નહીં થતો. આટલું બધું પ્રોગ્રામ થઈ ગયો,
અને પછી તું કાયર થાય છે કે આમ વ્રત લેવું છે, પણ હવે થોડી છૂટછાટ લાગે છે. અચ્છા, છૂટછાટ વિરાગ કાંઈ વાંધો નહીં, એનાથી તારું મનનું સમાધાન થતું હોય એ. પણ છૂટમાં પણ તું ભોગ જ લઈ લે એ તો કેવી રીતે થાય? અતિચાર દોષ ને અનાચાર દોષ. અતિચારમાં તું તિર્યંત જાય અને અનાચાર કરે તો તું નરક ભેગો થાય. તો યુ કાન્ટ, યુ હેવ ટુ બી સાવધાન. હા, વિતરાગનો ધર્મ છે. નોબડી ઇઝ પનિશિંગ યુ એન્ડ નોબડી ઇઝ ગોઈંગ ટુ પનિશ યુ ઓલ્સો એન્ડ નોબડી વોન્ટ્સ ટુ પનિશ યુ ઓલ્સો. ઇટ કર્મ સાયન્સ છે. એટલે જ્ઞાની કરુણા બી દર્શાવશે પણ કર્મ નહીં છોડે. Nobody is in the mood of punishing you. Nobody wants to punish you. જ્ઞાની માંથી તો અસ્ખલિત કરુણાની ધારા જ નીકળે કે જે થયું તે થયું, તો પણ હવે તારું કલ્યાણ થાય. નરકમાં બી સમ્યક દર્શનની શક્યતા છે. હવે તું નરક ભેગો તો થવાનો છો, પણ માય બ્લેસિંગ્સ કે તને ત્યાં સંકિત થાય. હું નરક તો ચેન્જ નહીં કરી શકું. સૈનિકની નરક ભગવાન મહાવીર બી ચેન્જ નહીં કરી શક્યા. ભગવાન મહાવીર જેવા સમર્થ પુરુષ ન કરી શક્યા, તો તમને મારા જેવા પાસે તો અપેક્ષા રાખવાનો પણ અધિકાર નથી કે ભગવાન મહાવીર પણ સૈનિકની નરક નહીં બદલે. એમને તીર્થંકર નામ કર્મમાં નિમિત્ત બન્યા, એમના શાયિક સંકેતમાં નિમિત્ત બન્યા, પણ નરકથી મુક્ત નહીં કરી શક્યા. આ કર્મનું સાયન્સ છે. ખોટા તમે જૈન ધર્મમાં પેદા થયા, કારણ કે હવે આ સ્વીકાર એ જ છૂટકો વિતરાગનો ધર્મ છે કે ગુરુની કરુણા એક ચીજ છે ને કર્મનું સાયન્સ બીજી છે. ગુરુ સ્વયં કર્મના સાયન્સથી બંધાયેલા છે. એટલે મારે મારા પરિણામોની સંભાળ રાખવી જ પડશે. ગુરુ તો ભૂલ કર્યા પછી પણ માફ જ કરવાના છે, એને જ ગુરુ કહેવાય. પણ એ માફીનો મતલબ એ નથી કે તારી નરક દૂર થશે. એક કર્મનું ખાતું છે. અરે શું બીજા ભવની અપેક્ષા રાખે છે? અત્યારના સાક્ષાત તારી સામે છે ને તું તારા પરિણામની સંભાળ ન રાખી શકતો હોય ને અમારું અવશ્ય કલ્યાણ કરશો, આ બેવકૂફી છે. આ શ્રદ્ધા નથી, આ બેવકૂફી છે. તારા પરિણામ હમણાં જ સુધરતા હોય તો એ શ્રદ્ધા છે કે અત્યારના જ આટલા સુધરે છે તો પછી તો થશે જ ને, જેમ જેમ આગળ વધીશ. પણ અત્યારના જ કાંઈ થતું નથી અને છતાં છે કે મને શ્રદ્ધા, તમે મને તારશો જ. આ બેવકૂફી છે. તું વિચલિત થતો નહીં, તું કાયર થતો નહીં. લગ્નના મંડપ સુધી આવી અને પછી પાછા જવાનું કે લાવ થોડા વિષય ભોગ હજી ભોગવી લઉં, આવો કાયર બનતો નહીં, વિચલિત થતો નહીં, કાયર થતો નહીં, નિરાશ થતો નહીં. આ માર્ગ જ તે એવો લીધો છે કે શરૂમાં યુ આર ગોઈંગ ટુ ફેસ ફેલિયર્સ. હાઉ મચ એવર યુ આર પમ્પ્ડ વિથ એનર્જી ટુડે, ગોડ નોઝ કેટલી ટકે. ઇન ફ્યુ ડેઝ કાંઈ થશે તમારી ભૂલ. અને આ માર્ગ જ તે એવો લીધો છે. હવે તું પેલું ફૂલ વેચવા જતો હોય તો કોઈ વાર ફર્સ્ટ ડેથી જ સક્સેસ મળે. પણ ફૂલવાળા હોય ને ટ્રાફિક સિગ્નલ પર વેચવાવાળા, અને તમારા જેવો કોઈક દયાલુ શેઠ જેવો હોય. શેઠ જ્યારે રોમેન્ટિક મોડમાં હતો 20 years બેક, અત્યારે નથી, હા 20 years બેક એકદમ રોમેન્ટિક મોડમાં, પરમ નાસ્તિક. સંવત્સરીએ વડાપાઉં બટેટા ને બધું સંવત્સરી છે ને એટલે ખાધા એને, આવી ભાવ દશામાં. અને પછી વોટ એવર કૃપાદેવની કૃપાથી એનામાં જે રૂપાંતરણ આવ્યું, તો પછી એક રોમેન્ટિક ફેઝ આવ્યો એના લાઈફમાં. એટલે પછી મેં પધરાવી દીધો એને. તો એક તે વખતે મંજુ રહેતા હતા, એટલે મંજુ એમાં આવવાનું હોય અને કોઈ વાર રાતનો ટાઈમ બી હોય, કોઈ વાર સાંજનો ટાઈમ બી હોય, ભોજન માટે બી હોય. રસ્તામાં જેટલા ફૂલવાળા હોય ને બધા ફૂલ કરી દે. એને એવો જ ભાવ, એને પેલું હિંસા અહિંસા વિવેક એવું તે વખતે નડતું નહોતું. જેટલા ફ્લોરિસ્ટ હોય બધા ફૂલ લે. અને મંજુમાં જગ્યા જ નહીં એટલી ફૂલ મૂકવાની. પણ કોઈના હાથમાં પેલી લીલીઝ હોય કે હોય તો એ કે એક તો લે લો ભાઈ સાહેબ, તો કે નહીં સબ દે દો. હું એની પાસે જાઉં જે અધિકારી છે આ બધા ફૂલ. આવી એની
1 વર્ષ તો મેં ચાલવા દીધું સમજીને. પછી મેં કીધું બસ હવે તને લાવવું હોય તો 1 ફૂલ લાવ. પછી એ બી બંધ કરાવી દીધું ઓટોમેટિક. અને મેં કીધું હવે પ્રેમને ઊંડો બનાવો. તે વખતે શું છે, સંસારનો મોહ છોડવા માટે આ અગત્યનું હતું. હવે મેચ્યોરિટી આવી છે તો હવે આ બધા દ્રવ્યને વચમાં ન લાવ, પણ આવો. તો એવો કોઈ ધંધો કરતા હોય બહુ સક્સેસ જ મળે, પણ મોક્ષ માર્ગમાં તમે પહેલું પગ મૂકશો ફેલિયર, પાછી ટ્રાય કરશો ફેલિયર. સો બિગિનિંગમાં તો એટલા ફેલિયર્સ બનશે કે યુ માઇટ ટેન્ડ ટુ લૂઝ હોપ ઓન યોર સેલ્ફ, કે આ મારું ગજું જ નથી. મા જેવા આશાવાદી બનજો. બાળક હોય એની મા હોય એનો બાપ હોય, એકવાર કે પણ સમજો એ ન કરી શક્યો કે ફેલ થાય, બીજો ચાન્સ આપે, પછી બી ન થાય, બાપ જજમેન્ટ પાસ કરે આ એવો જ છે, આ આવો જ છે. અને બાપનું એવું સામાન્યપણે એવું માને કે 2-3 વખત કરે પછી કે આ નકામો જ છે, આનામાં અક્કલ જ નથી, આમ છે. બાપ તરત જજમેન્ટ. મા નિરાશાવાદી રહે જ નહીં. પહેલાં તો એ દોષ જ સ્વીકારી ના શકે કે મારા દીકરામાં છે, એમ કે તમારા દ્રષ્ટિકોણમાં છે, એમ એના વરને કહેશે. પણ સમજો રેડ હેન્ડેડ જ પકડાઈ ગયો છોકરો અને એનો દોષ, સુધરી જશે. આપની જ કોઈ ખામી હશે ટ્રેનિંગમાં. એમ એ આશા છોડે જ નહીં, આશા છોડે જ નહીં. એમ તમારે તમારી મા જેવા આશાવાદી બનવાનું છે. કદી આશા છોડો. ગીવ યોર સેલ્ફ 67 ટ્રિલિયન ચાન્સીસ. મેં ગણીને કીધું 67 ટ્રિલિયન. મને ટ્રિલિયન જ આવડે છે, એનાથી આગળ આવડતું નથી. 67 ટ્રિલિયન ચાન્સીસ, બટ ડોન્ટ લૂઝ હોપ. Success was just going to come in the next chance and you left it by losing hope. Next ચાન્સમાં ભગવાને નક્કી કર્યું હતું કે સક્સેસ આને મળવું જોઈએ, મોહ વિજેતા બનવો જોઈએ, અને તે આગલા જ એમાં યુ લોસ્ટ હોપ. નેક્સ્ટ સક્સેસ વોઝ ઇન ધ નેક્સ્ટ. સો ધીરજ નહીં ગુમાવતો. લિંકન lost in elections. You know, 13 times he lost, and 14 times he becomes the president of America. But Senate ma lost, he lost the elections 13 times. So one of that time, and he was so depressed and so dejected. And United States na northwest area ma Hampshire નામની જગ્યા છે. કેતનભાઈને પ્રેસિડેન્ટને લઈને ગયા હતા ને તમે, ન્યૂ ઇંગ્લેન્ડને બધે લઈ ગયા હતા. સો હેમ્પશાયર. સો ઇટ બિકમ્સ વેરી કોલ્ડ ઇન વિન્ટર, ધ નોર્થ ઇસ્ટર્ન પાર્ટ સ્પેશિયલી. અને બધું કોટ બોટ ઓવરકોટ પહેરીને, હવે જ્યારે ડિપ્રેસ્ડ હોવ ને ત્યારે તમને ઠંડી બી ન લાગે, કારણ કે મરવાનું જ મન થાય. એટલે એકદમ એવી ખરાબ સ્થિતિમાં હી વોઝ ટ્રાવેલિંગ એન્ડ હી વોઝ ઓલમોસ્ટ ઓન ધ વર્જ ઓફ ગિવિંગ અપ હોપ. આશા છૂટી જાય કે હવે આઈ ડોન્ટ વોન્ટ ટુ કોન્ટેસ્ટ એની ઇલેક્શન્સ ઓનલી બિકોઝ આઈ એમ ફેલિંગ. હી સીઝ વન થિંગ. એક શ્રબ હતું, પ્લાન્ટ લઈ લો, પ્લાન્ટ, એના ઉપર એક ફૂલ હતું, અને હવા એટલી ખરાબ હતી કે પ્લાન્ટ આખું જમીન ભેગું થઈ જાય અને પાછું ઉપર થાય. ટ્રી હોય તો તૂટી જ જાય, પણ શ્રબ્સ આર ફ્લેક્સિબલ, એટલે થોડા ટકે. આખું જમીન સુધી હવા આવે ત્યારે અને પાછું ઉપર. તો દેટ શ્રબ, દેટ સ્ટેમ, દેટ ફ્લાવર, એ ફ્લાવરમાં એક ઇન્સેક્ટ હતું, શું કહેવાય, મધમાખી લઈ લો, ચાલો, મધમાખી જેવું કે કંઈક હતું. એ ફૂલને એટલું ટાઈટ પકડી રાખે કે પેલું આખું નીચે જાય ને પાછું ઉપર આવે, આખું નીચે જાય ને પાછું ઉપર આવે, તો બી એને કંઈ ન થાય એટલું સ્ટ્રોંગલી પકડી લીધું. એન્ડ બત્તી થઈ. I have to cling to my purpose like this. Even when the whole plant or shrub or stem or anything is totally ભોય ભેગું થઈ જાય, પણ હું પકડી રાખીશ. And then he fights the election. He becomes the 16th president of United States of America in a
1800, late 1800. અને પછી after he became the president, the next year, એમની જ્યારે બર્થડે હતી, આઈ ફોરગેટ ધ ડેટ, બટ બર્થડે, તો ન્યૂઝપેપરમાં જેમ આપણે અહીંયા પેલું આર.કે. લક્ષ્મણનું આવે ને પેલું એક પિક્ચર એન્ડ લિટલ બિટ રાઇટિંગ, એ લક્ષ્મણનું ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાં, તો અમેરિકન ન્યૂઝપેપરમાં એક હિલનું ડ્રોઈંગ હતું. એ હિલની ઉપર હતું વ્હાઇટ હાઉસ, અને હિલની નીચે તલેટી ઉપર હતું એક ઝૂંપડી, અને નીચે લખ્યું હતું, આઈ એમ ટ્રાન્સલેટિંગ ઇન ગુજરાતી એન્ડ સેઇંગ, આ રસ્તેથી ચડીને એબ્રાહમ લિંકન ઝૂંપડીથી વ્હાઇટ હાઉસ સુધી પહોંચ્યા છે. આ સીડી પર ચડીને, આ રસ્તો, આ સીડી પર ચડી અને ઝૂંપડીથી વ્હાઇટ હાઉસ સુધી પહોંચ્યા, એ અત્યારે બી અવેલેબલ છે જેને ચડવું હોય. આ વાત મેં જ્યારે સાંભળી, વેન આઈ ગોન ટુ વોશિંગ્ટન અને લિંકન મેમોરિયલ આગળ, શું યાદ આવ્યું હશે? અપૂર્વ અવસર એવો ક્યારે આવશું, વિચર શું કવ મહત પુરુષને પંથ જો. આવી તે મહાપુરુષનો માર્ગ હજી ખાલી છે, હજી ચાલુ છે. ચાલુ હોય તો મોક્ષની પ્રભુ આજ્ઞાએ થાશું એ જ સ્વરૂપ જો. એહ પરમપદ પ્રાપ્તિનું મેં ધ્યાન કર્યું. પરમપદની પ્રાપ્તિ, પરમ કૃપાળુ દેવ કે ગજા વગર, હાલ શું સ્થિતિ છે? ગજા વગરનું, ગજામાં 1 રૂપિયો નથી ને હોસ્પિટલ બાંધવી છે. એમ મારી પાત્રતા કંઈ નથી, પણ મને કેવલ નાન જોઈએ છે. પ્રભુ આજ્ઞાએ થાશું તેજ સ્વરૂપ જો. આ પ્રભુ આજ્ઞાનો નિશ્ચય અદ્ભુત. પોઝિટિવ રહેજે તું, પોઝિટિવ રહેજો. if your window is in the west, you are never going to see sunrise. વેસ્ટમાં હોય તો સનસેટ દેખાય, પણ સનરાઈઝ નહીં દેખાય. એમ જો તું નેગેટિવ જ બનશે ને તો તું બધું નેગેટિવ જ જોશે. ઈસ્ટમાં બારી રાખ, એટલે આમ ગમે તે થાય પોઝિટિવ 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 પોઝિટિવ. એટલે આ છેલ્લે આ બધું ગુરુ કૃપા છે. ગુરુને કેટલો પ્રેમ છે મારા માટે કે આજ્ઞા આપી, આજ્ઞાનો મહિમા સમજાવ્યું, આજ્ઞા પાલનનું બળ આપ્યું. ઉપગ્રહ ઓર સેટેલાઇટ, આની શોધ કેમ થઈ? બિકોઝ અર્થ ઇઝ અ કર્વેચર. તો અમેરિકાથી જે વેવ્સ હોય એ બિકોઝ ઓફ ધ કર્વેચર દે કાન્ટ રીચ ટુ યુરોપ ઓર વાઇસ વર્સા. આ વેવ્સ સેટેલાઇટ પર જાય અને સેટેલાઇટ ડઝ નોટ સ્ટોર ઇટ રિફ્લેક્ટ્સ. અને યુરોપમાં જ્યાં હોય એટલે તમે ટીવી ઓન કરો અને તમને CNN જોવા મળે, તમને BBC જોવા મળે, દોઇત્સ કર્વેચર. એટલે આવા ઉપગ્રહની જરૂર પડે. સદગુરુ આવો ઉપગ્રહ છે. તારા દ્રવ્ય દલમાં જે શુદ્ધતા છે, પણ તું એવો વક્ર છે ને, વાંકો, એવો જડ અને વક્ર છે કે દ્રવ્ય દલની શુદ્ધિ પર્યાયમાં આવતી નથી. એટલે આ દ્રવ્ય દલની શુદ્ધિ સેટેલાઇટની કૃપા, and it reaches. So I end with, આપણે થર્ડ ડે પર નિમિત્ત ઉપાદાનની વાત કરી હતી, અને ઇટ વોઝ લિટલ ટફ ઇન ધ મિડલ ફોર સમ પીપલ. પણ હવે તો સમજી ગયા છે બધા કે નિમિત્ત જોઈશે જ, નિમિત્ત કંઈ કરશે નહીં, નિમિત્ત વિના ચાલશે નહીં. એક પર્શિયન રાજકુમાર હતો, વેરી હેન્ડસમ, very intelligent. The only problem was he had a hunch. Handsome હતો, ઇન્ટેલિજન્ટ હતો, પણ એક હંચ હતી. એટલે એને બહુ દુઃખ થતું હતું. બહુ ઉપચાર કર્યા પણ કંઈ ક્યોર નહીં થયું. ભાવિનનું તો મેં ક્યોર કરી આપ્યું, વેરી સી. તારી હંચ તો મેં ક્યોર કરી આપી, હવે તારા દીકરા ઉપર કામ કરું છું. મૌલિક, તું કે તારું સ્ટેમરિંગ કેવું હતું? યુ હેવ ટુ ટેલ. How was your stammering? And how was it cured? When I met Gurudev
It was so bad that I couldn't complete one sentence. I took minutes to complete one sentence. અને ગુરુદેવે ખાલી એટલું જ કીધું કે તું ચિંતા નહીં કર, હું તારું સાંભળવા બેઠો છું, મને કોઈ જલ્દી નથી, તું બોલજે. એટલે એ જે આત્મવિશ્વાસ આપ્યો કે નહીં, આઈ ડોન્ટ નીડ ટુ વરી, ધેર ઇઝ સમવન હુ ઇઝ ધેર હુ લવ્સ મી સો મચ. અને ધીરે ધીરે એ જ આખું થયું. એક સેન્ટન્સ કમ્પ્લીટ ન કરી શકે. મેં કીધું કાંઈ નહીં, તું કમ્પ્લીટ કરશે પછી હું જઈશ. ટેક યોર ટાઈમ. નેવર મેડ ફન ઓફ હિમ, નેવર ડીડ દયા ઓલ્સો કે કંઈ ને કંઈને મને સમજાઈ ગયું. નહીં, તારે કમ્પ્લીટ કરવું જ પડશે. પણ હું કલાક બી બેસવા તૈયાર છું. એક થોડો પ્રેમ, થોડો આત્મવિશ્વાસ. અને આજે તો ભાઈ સાહેબ બધા સ્ટેજ પર વિધાઉટ ફિયર સ્વાધ્યાયો આપી શકે છે. એનીથિંગ કેન હેપન. બસ સદગુરુનો અનુગ્રહ. તો આ જે પર્શિયન રાજકુમાર હતો ને, એને થોડી હંચ હતી. બધા ઉપચાર કર્યા પણ ગઈ નહીં. એક વૈદ આવે કે આઈ હેવ એન ઉપાય. તો કે શું? હવે જે હોય કરવા તૈયાર છું. તો કે આ રાજકુમારની એવી સરસ, જેવી છે તેવી સરસ મૂર્તિ બનાવો, હંચ વિના. એક્ઝેક્ટ એના ફેસ, હાઇટ બધું જ સેમ, પણ હંચ વિનાની, અને એના રૂમની બહાર મૂકો. બસ. હવે આ રાજકુમારની મૂર્તિ બની વિધાઉટ હંચ, દરવાજાની બહાર રૂમમાં. હવે રૂમની અંદર બહાર તો કરવાનું આવે. એ જ્યારે અંદર જાય ત્યારે આ મૂર્તિ જોઈ અને સ્લાઇટ ટટાર થાય. જ્યારે બહાર જાય ત્યારે મૂર્તિ જોઈ સ્લાઇટ ટટાર થાય. એમ કરતાં કરતાં એની હંચ ગઈ. વૈદે કંઈ કર્યું? નો. પ્રિન્સિપલી નો. ઇમોશનલી યસ, પ્રિન્સિપલી નો. નિમિત્ત એ કાંઈ કર્યું નથી. નિમિત્તની હાજરીમાં જ આ કાર્ય થયું. યસ. એટલે નિમિત્ત વિના નહીં ચાલે. યસ. નિમિત્તે કર્યું નહીં, તે એને જ કર્યું, પણ તો બી આ મૂર્તિ વિના ન થયું. તો આવા સત્પુરુષ રૂપ નિમિત્ત. અને એવી વળી આજ્ઞા. એક હોર્ટિકલ્ચરનું એક્ઝિબિશન હતું વોટરમેલનનું. જુદા જુદા સાઇઝના આટલા મોટા મોટા વોટરમેલન, આટલા નાના વોટરમેલન. એક સ્ક્વેર વોટરમેલન હતું. હવે તો બહુ ઇઝીલી અવેલેબલ છે બધે, પણ સ્ક્વેર વોટરમેલન, સ્ક્વેર. એન્ડ જે ગેસ્ટ ઓફ ઓનર હતો, એ વોઝ વન્ડરિંગ કે નાનું મોટું આઈ અન્ડરસ્ટેન્ડ, પણ હાઉ કેન દે બી અ સ્ક્વેર વોટરમેલન? અને પ્રોપર એટલે પેલું અંદરનો રેડ પાર્ટ નહીં, એ તો આપણે ઇઝીલી બીબુ નાખીને કરી શકીએ, પણ ધ હોલ ગ્રીન થિંગ ઓલ્સો. અને પૂછ્યું તો કે પહેલાં મેં ગ્રીન બીબુ લીધું, એની અંદર આઈ સોડ ધ વોટરમેલન સીડ્સ. So it grew only within that boundaries. Your mind has to grow within the boundaries of Agna. અને આ રીતે થશે તો અવશ્ય કલ્યાણ થશે. So before Paryushan Mahaparva 2025 becomes past, કાલે સવારના with sunrise, it will be in past tense. It will be talked in past tense. પર્યુષણમાં કેવી મજા આવી, અત્યારે આવી રહી છે, પછી આવે. સો બિફોર ઇટ બિકમ્સ પાસ્ટ ટેન્સ, એટલીસ્ટ સંકલ્પ કરો હવે જીવનમાં મેન્ટલ લેવલ પર બી પ્રતિક્રિયાઓ બહુ ઓછી, પ્રેમ અને ક્ષમાનું એક નવું પ્રોગ્રામિંગ અનુસાર જ હું જીવન જીવીશ. પરમ કૃપાદેવ પાસે યાચના કરું છું. એઝ યુઝ્યુઅલ આ વર્ષના પર્યુષણ માટે બેસ્ટ તો કહીશું જ, બટ વી ઓલ્સો ફીલ ધે વર ધ ફાસ્ટેસ્ટ. હજી તો પર્યુષણ પર્વના વધામણા લેતા હતા, ત્યાં તો તેની વિદાયનો સમય આવી ગયો. મોક્ષ માર્ગનો ઉત્સાહ વધારે, તે સાચો ઉત્સવ, તે આપણે અનુભવી રહ્યા છીએ. સદગુરુની નિશ્રામાં, જીન શાસનમાં ના આ અદ્ભુત અનુષ્ઠાન દ્વારા આપણે રીકેલ્ક્યુલેટ કરીને ફાઇનલ સ્ટેપ કરતાં પણ વધુ મહત્ત્વનું ફર્સ્ટ સ્ટેપ ભરવા તૈયાર થયા છીએ. વિષય કશાયમાં મસ્ત
આપણા જેવા સાથે આ શક્ય બન્યું છે આપણા તારણહાર પરમ કૃપાલદેવની છત્ર છાયાના કારણે. આ એમનું જ તો યોગબલ છે કે ચોથા કાળમાં પણ દુર્લભ અને ઘડીના ચોથા ભાગમાં પણ જે કોટી અપરાધ નાશ કરે તેવા સત્સંગનો આપણને આટલો સરળતાથી અવસર મળે છે. અને પત્રાંક 505નું દાન કરીને SOS, હી હેઝ રિયલી સેવ્ડ આર સોલ. એમના કરુણામય પોકારનો આપણે પ્રતિસાદ આપીએ એ જ આપણે ભાવી શકીએ. આપણા ઉદ્ધાર માટે જેઓ 2500 વર્ષ રોકાઈ ગયા એવા પરમ કૃપાલદેવના ચરણ કમલમાં અહો ભાવપૂર્વક વંદન. પૂજ્ય ગુરુદેવ શ્રી did not only explain dharma as Rasmay, he has made us experience dharma as Rasmay. Where else do we see youth clapping with joy in pure Dravyanu Yoga and dancing with devotion on Param Krupaldev's name? પૂજ્ય ગુરુદેવ શ્રી તો મુક્ત છે, પણ આપણા જેવા બધા જીવો સાથે મૈત્રી કરી તેઓ તો એવા ધ્રુવ સ્વભાવમાં સ્થિર છે કે એમના માટે તો આત્માના વિકલ્પો અને વાતો પણ જાણે ગોસિપ છે, છતાં નિષ્કામ પ્રેમથી આપણી સાથે તે ગોસિપ કરીને આપણને ગ્રાહક પર લાવીને મૂકી દીધા છે. ચક્રવર્તીની આખી સેનાથી ન થાય એવું અમારા ઉપયોગને ભીતર ખેંચવાનું સામર્થ્ય આપના એક વચનમાં છે. એવા 15 પ્રવચનો દ્વારા આપે તો અમને માલામાલ કરી દીધા છે. આપે અમને કહ્યું કે પરમાત્માની આશા છોડતા નહીં, પરંતુ એ તો ચોક્કસ છે કે આપ અમારા પરની આશા ક્યારેય છોડતા નથી. આ ભાવમાં તો આપ અમારી સંભાળ લો જ છો, પરંતુ આવતા ભાવમાં પણ આ શબ્દો કાને પડે અને અમારી યાત્રા રિસ્ટાર્ટ થઈ જાય એટલો પ્રેમ અમને કોણ કરે. પોતાની સાથે 7 પગલાં ચલાવી કાયમ માટે એમના બનાવી દેનાર પૂજ્ય ગુરુદેવશ્રીના અમાપ ઉપકારોના વેદનપૂર્વક તેમના શ્રી ચરણોમાં વંદના. વંદન આત્મરસી પંડિત બનારસીદાસજીને કે જેમણે સંવર અધિકાર એટલે કે ભેદજ્ઞાન અધિકાર દ્વારા અધ્યાત્મની મલાઈથી આપણને પુષ્ટ કર્યા. અનુમોદના કરીએ સર્વે ઉદાર દાતાઓ અને ઉત્સાહી સેવકોની કે જેઓના યોગદાનથી આપણે અન્ય કોઈ વિકલ્પ વિના આ પર્યુષણની આરાધના અનુકૂળતાપૂર્વક અને આનંદપૂર્વક કરી શક્યા. પૂજ્ય ગુરુદેવશ્રીએ જણાવ્યું હતું તેમ આ જ સત્સંગ એકલા ઘરે બેસીને જોત તો તેનો કેટલો પ્રભાવ પડત. આભાર છે શ્રી સંઘનો કે સામૂહિક બાલ દ્વારા આપણા ભાવોનું ઉત્થાન સહજપણે થયું. અંતે શ્રી સદગુરુ ભગવાનને પ્રાર્થના કરીએ કે આ પુરુષન પર્વ અમારા માટે ગેમ ચેન્જર બનો. હવે મરીને પણ અમારે સદગુરુની આજ્ઞા નિશ્ચય ઉપાસવા યોગ્ય છે એ નિશ્ચય દ્રઢ રહો. આ પર્યુષણ ભલે પાસ્ટ ટેન્સમાં થશે કાલથી, પણ એનું એવું હેંગઓવર રહે કે હવે કોઈ પણ પ્રવૃત્તિ કરતા વિભાવને જસ્ટ ગેટ લોસ્ટ કહી શકીએ, વાઇડ બોલથી દૂર જ રહીએ અને એક દિવસ એવો આવે કે અમારું નામ બોલવું એ અમને પરમ અસત્ય લાગે. જેણે કર્યો ચત્તો મને તેને સદા પ્રણામ. સાચો સંગાતી સંસારમાં સાહેબજી કોણ આપના વિના. હવે આપણે બધા બપોરે 3 વાગે આલોચના માટે મળીશું. સાચો સંગાથી કોણ સંસારમાં પ્રભુ તારા વિના. સાચો સંગાતી કોણ સંસારમાં પ્રભુ તારા વિના. જીવન રથ સારથી કોણ સંસારમાં પ્રભુ તારા વિના. જીવન રથ સારથી કોણ સંસારમાં પ્રભુ તારા વિના. દુર્ગતિનો માર્ગ તો સૌ કોઈ દેખાડે, સદગતિનો પંથ માત્ર તું જ દેખાડે. સાચો પથદર્શક કોણ સંસારમાં. સાચો પથદર્શક કોણ સંસારમાં પ્રભુ તારા વિના. સાચો સંગાથી કોણ સંસારમાં પ્રભુ તારા વિના. દેહ તણી ચિંતા તો
જગમાં સ્વજનો કરે, પણ મુझ આત્મની ચિંતા તો માત્ર તું જ કરે. સાચો હિત ચિંતક કોણ સંસારમાં, પ્રભુ તારા વિના. સાચો ચિંતક કોણ સંસારમાં, પ્રભુ તારા વિના. સાચો સંગાથી કોણ સંસારમાં, પ્રભુ તારા વિના. પ્રમાદ થઈ નિયમો હું રાચતો, મુझને જાગૃત કરવા પ્રભુ તું જ આવતો. એવો કરુણ પોકાર કોનો સંસારમાં, એવો કરુણ પોકાર કોનો સંસારમાં, પ્રભુ તારા વિના. સાચો સંગાથી કોણ સંસારમાં, પ્રભુ તારા વિના. જીવન રથ સારથી કોણ સંસારમાં, પ્રભુ તારા વિના. જીવન રથ સારથી કોણ સંસારમાં, પ્રભુ તારા વિના. સાચો સંગાથી કોણ સંસારમાં, રાજ તારા વિના. મહાવીર સ્વામી ભગવાનની જય, પરમ કૃપાળુ દેવની જય, સદગુરુ દેવની જય, પરવાધિરાજ પર્યુષણ પર્વની જય, આજના આનંદની જય. ઓ